जय राधा माधव कुंज बिहारी। जय राधा माधव कुंज बिहारी। जय गोपी जन वल्लभ गिरिवर धारी। जय गोपी जन वल्लभ गिरिवर धारी। जय राधा माधव कुंज बिहारी। यशोदानंदन ब्रज जन रंजन। यशोदानंदन ब्रज जन रंजन। यमुना तीर वनचारी। यमुना तीर वनचारी। जय राधा माधव कुंज बिहारी। जय गोपी जन वल्लभ गिरिवर धारी। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण सौने। हरे कृष्ण माताजी, हरे कृष्ण, हरे कृष्ण। खूब खूब धन्यवाद माताजी। हरे कृष्ण, हरे कृष्ण, हरे कृष्ण। खूब खूब धन्यवाद। सरस कीर्तन लीधु। आम नाम राधा गोविंदजीनी सेवा करता रहो एवी अमे प्रार्थना करीए। खूब सरस। चलो तो हरे कृष्ण, हरि बोल। तो स्वागत है तमारू बधानु श्री श्री राधा गोविंदना टेम्पल इस्कोन बेंगलुरु कोलाई तरफथी। हूँ दीपेश्वरी प्रेमा देवीदासजी तमारू बधानु हार्दिक स्वागत करूं छुं। आज आपणे मळी रह्या छीए लेवल 3 में भक्ति रसामृत सिंधुनी चर्चा करवा माटे। श्री रूप गोस्वामी अने सनातन गोस्वामी सरस मजानुं पुस्तक लख्युं ग्रंथ छे आपणे बधा भक्तो माटे छे। ने जीव गोस्वामीए श्राप आप्यो तो शुं श्राप आप्यो तो हरि बोल कोण कहेशे? ये भक्ति माटे आनो उपयोग नहीं करे एने हूँ श्राप आपू छुं एवुं बोल्या था। हाँ बराबर छे के आ पुस्तकनो उपयोग मात्र ने मात्र भक्ति मेळववाना एक उद्देश्य थाय थवो जोईए। कोक एम विचारे के मारे आ पुस्तक वांची लेवुं छे ने पछी हुं आना उपर प्रवचन आपीश, एनो उद्देश्य भक्ति मेळवવાનો नथी, तो एने जीव गोस्वामी श्राप आपे छे। कड़क शब्दोमां एમને કહે છે કે नहीं आ पुस्तक भक्ति માટે જ છે। અને એવા બધા તમે વહાલા વૈષ્ણવો આપણે બધા અહીંયા મળ્યા છીએ એ પુસ્તક ઉપર ચર્ચા કરવા। તો સૌ પ્રથમ રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને મંગલાચરણથી આજનું આ સેશન છે એ શરૂઆત કરીએ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च
श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगे राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने नमस्ते सरस्वती देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा श्री श्री राधा गोविंद भगवान की जय श्रील प्रभुपाद की जय गुरु महाराज की जय नामा निष्ठा दास प्रभु की जय अनंत अनंत कोटि वैष्णव वृंद की जय हरे कृष्ण सर्वे ने मारा हरे हरे कृष्ण कृष्ण माताजी। हरे कृष्ण माताजी। हरे कृष्ण हरे कृष्ण माताजी। दंडवत प्रणाम। हरे कृष्ण चलो तो આપણે કયો અધ્યાય પહોંચ્યા છીએ 12 11મો કે 12મો 12 12મો છે। સરસ 12મો બરાબર ને 12મો તો રાધા ગોવિંદજીને દેખાય છે દર્શન થાય છે સુંદર મજાના વિગ્રહ છે ભગવાનના આપણે એમને પ્રણામ કરીએ અને એમને પ્રાર્થના કરી કે તમારે એવી શક્તિ આપો કે સમજાઈ શકે હું બોલું એ તમે સમજી શકો બાકી કેટલું કહી દઉં પણ તમને કઈ સમજાય નહીં તો કઈ મહત્વનું નહીં ને તો આપણો ટાઈમ બગડે એવું થાય પણ ભગવાન એવી આપણને બુદ્ધિ આપે એવી સમજણ શક્તિ આપે કે આપણે શ્રી રૂપ ગોસ્વામીએ લખેલો આ ગ્રંથ છે એ સમજી શકીએ ચલો હવે 12મો અધ્યાય બરાબર ને આપણે શુદ્ધ ભક્તિના જે 64 અંગો છે એની વાતો કરી રહ્યા હતા એમાં 11મા અધ્યાયમાં થોડીક હતા એની વાત કરી અને આ 12મો અને 13મો અધ્યાય એમાં આપણે છે પૂરી કરી દેશું બધા 64 અંગો છે એનું તો 12મા અધ્યાયનું નામ છે દિવ્ય સેવાના અન્ય લક્ષણો કે જે 64 અંગોની વાત થાય છે એમાંના 54 સુધી આપણે ભણી ગયા અને હવે 54 થી આગળ છે એનું આ અધ્યાયમાં વર્ણન કરવામાં આવશે તો ભગવાનની ભક્તિના છેલ્લા થોડાક અંગો છે એનું આપણે અહીંયા વર્ણન કરીશું તો શું છે 54મું શાસ્ત્રોનું શ્રવણ કરવું તો આગળ આપેલું હતું ને કે શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવું બરાબર તો અહીંયા એમ કીધું શાસ્ત્રોનું શ્રવણ કરવું તો આ બે અલગ અલગ કેમ આપેલું હશે બંને શાસ્ત્ર છે ને શ્રીમદ ભાગવતમ એ શાસ્ત્ર છે અને પ્રમાણભૂત શાસ્ત્ર એ શાસ્ત્ર છે તો એક જ વાર આપી દે તો ન ચાલે કેમ બે વાર આપ્યું હશે તો એનું કારણ શું છે કે એક એ કે શ્રવણમ ખૂબ જ મહત્વનું છે શ્રવણમનું મહત્વ દર્શાવવા માટે બરાબર બીજું શું છે કે શ્રીમદ ભાગવતમ છે એની વિશેષ સ્થિતિ છે ખબર છે ને આપણે કે શ્રીમદ ભાગવતમ છે એ શું છે કે બધા જ પુરાણો વેદો ઉપનિષદ એ બધાનો સાર છે આપણે ભાગવતમના ક્લાસમાં જોઈએ છીએ કે વેદવ્યાસજીએ બધા પુરાણો લખ્યા કેટલા બધા ગ્રંથો લખ્યા વેદો લખ્યા ઉપનિષદો લખ્યા પણ એમને શાંતિ ન થઈ એમ અંદરથી જે એમ થવું જોઈએ ને કે ના એવી શાંતિ ન થઈ પછી એમના ગુરુ મહારાજ પાસે ગયા કોણ હતા એમના ગુરુ મહારાજ નારદજી હરિબોલ નારદજી
પછી નારદજી પાસે ગયા અને નારદજીએ એમને કીધું કે તમે બધું જ લખ્યું બરાબર, પણ બધું જ્ઞાન કેવું હતું? કર્મકાંડી હતું, કે આમ કરશો તો આ મળશે, આમ કરશો તો આ મળશે. પણ જે ભગવાનના ગુણ, રૂપ, લીલા એનું બધાનું વર્ણન થવું જોઈએ, ભગવાનના ભક્તોનું, એ તો ક્યાંય હતું જ નહીં. એટલે પછી એમને કીધું તમે આવું એક લખો કંઈક. કે પછી વેદવ્યાસજી છે એને શ્રીમદ ભાગવતમની રચના કરી અને એ છે એ છેલ્લું. પછી એમને એકદમ આમ થઈ ગયું. પછી એમને એ છે સાર, બધા વેદો પુરાણો ઉપનિષદો એ બધાનો સાર. પછી એને બીજું એ કઈ લખવાની કઈ જરૂર પડી નહીં, કે એમાં ટોટલ નિચોડ, આમ એક કહેવાય ને, એક આપણે આમ મેચ્યોરિટીની અવસ્થામાં લખેલું સાહિત્ય એમ. તો પછી એને કઈ લખવાની જરૂર ન પડી. પદ્મ પુરાણમાં કીધું છે, શું કીધું છે? કે આ જે શ્રીમદ ભાગવતમ છે એ સૂર્ય સમાન છે. એટલે શ્રીમદ ભાગવતમ વાંચીએ તો બીજા એકેય ગ્રંથ વાંચવાની જરૂર નથી, અન્ય એકેય પુરાણ વાંચવાની જરૂર નથી. તો આમાં પ્રમાણભૂત શાસ્ત્ર શું છે? આપણે એમ કીધું ને, પ્રમાણભૂત શાસ્ત્રનું શ્રવણ કરવું જોઈએ. તો પ્રમાણભૂત શાસ્ત્ર એટલે શું? તો રૂપ ગોસ્વામી શું કે છે? કે જે પુસ્તક ભક્તિમય સેવાના સાચા માર્ગ પર જ્ઞાન આપે તે પ્રમાણભૂત શાસ્ત્ર છે. બરાબર. તો વેદ, ઉપનિષદ, પુરાણ માત્ર એ જ પ્રમાણભૂત શાસ્ત્ર આપણને એમ થાય ને. તો આ ભક્તિ રસામૃત સિંધુ આપણે ભણીએ છીએ, તો પ્રભુપાદની બીજી બધી બુકો છે, બરાબર, તો એ બધી વાંચવાની જરૂર નહીં. શું એ પ્રમાણભૂત શાસ્ત્ર નથી? તો છે ને. શું કયો છો તમે, છે કે નથી? છે માતાજી. છે માતાજી. હા, જય માતાજી. બરાબર. છે. કેમ કે રૂપ ગોસ્વામીએ જ કીધું ને કે જે પુસ્તક આપણને ભક્તિમય સેવાના સાચા માર્ગ પર લઈ જાય એનું જ્ઞાન આપે એ પ્રમાણભૂત શાસ્ત્ર. તો પ્રભુપાદની પુસ્તકો ગમે તે લઈ લો, બરાબર, એમાં તો એક એક લીટીએ ભક્તિ યોગ આપેલો છે. એક એક લાઈનમાં પ્રભુપાદ કહે છે કે ભગવાનની સેવા કરો, ભગવાનની સેવા કરો, બરાબર. તો એ બધા શાસ્ત્ર છે. પણ એ શાસ્ત્ર ક્યારે કહેવાય? જો મધ્વાચાર્ય શું કહે છે કે રામાયણ, મહાભારત, પુરાણ બધા છે ને એ ના અનુસરણમાં કોઈ પણ ગ્રંથ લખેલો હોય ને તો એ શાસ્ત્ર કહેવાય. એટલે ઇન ધ સેન્સ કે શું, કે કોઈ પણ આચાર્ય આપણી પરંપરામાં આવે છે, બરાબર, એ આચાર્ય એ પરંપરાને અનુસરીને જે ગ્રંથ લખ્યો છે ને એ શાસ્ત્ર કહેવાય. તો પ્રભુપાદે જે પણ પુસ્તક લખી એ કહેવાય છે એ બધા પુસ્તકો કે જે એમને પરંપરામાંથી જ્ઞાન મળ્યું એ છે, બરાબર. એમાં કાંઈ પણ એમની મનની વાતો નથી, કઈ કલ્પના નથી, કઈ મનઘડિત વાતો નથી, બરાબર. અહીંથી સાંભળેલું નથી, બધું વિસ્તર રેફરન્સ આપેલું છે. તો અહીંયા આપણે સેમ આગળ જોયું હતું કે રૂપ ગોસ્વામી શું જે પુસ્તકમાં છે ભક્તિ રસામૃત સિંધુ, તેમાં બધાના રેફરન્સ આપેલા છે. આપણે એક વાંચ્યું પણ તો ચોથો અધ્યાય, બરાબર ને, તો એમાં એક એક રેફરન્સ આપેલા હોય કે અહીંયા જો નીચે પણ લખેલું છે કે આપણે પ્રમાણભૂત શાસ્ત્રને કેવી રીતે સેવા આપી શકીએ. તો સ્કંદ પુરાણ અનુસાર જો તરત રેફરન્સ આપણને મળી ગયો ને કે ક્યાં આપેલું છે. એટલે કઈ મનગઢત વાત નથી કે મેં આની પાસેથી સાંભળ્યું છે કે મને આવું લાગે છે, એવું નથી હોતું. તો જે પરંપરામાં આવતા ગુરુ છે કે આચાર્ય છે, તો એના દ્વારા લખાયેલા છે એને શાસ્ત્ર કહેવાય. અને એ છે એની પરંપરામાંથી મળેલા જ્ઞાન ઉપર હોય, કોઈ મનઘડિત વાતો નથી હોતી. તો આપણને એમ થાય ચલો ને આપણે કઈક પુસ્તક લખી નાખી ભક્તિમય સેવામાં આપણે ઉન્નત થાય એવું, બરાબર, તો એ શાસ્ત્ર કહેવાશે? તો કે હા કહેવાશે. ક્યારે એ શાસ્ત્ર કહેવાશે? કે જ્યારે એ પુસ્તક ગુરુ શિષ્ય પરંપરાનો આશ્રય લઈને બનાવેલું છે. કે આપણા ગુરુ મહારાજ છે, બરાબર, તો એને પુસ્તક લખ્યું છે તો એમાં એને શું આપ્યું છે કે જે એને પ્રભુપાદ પાસેથી જ્ઞાન મળ્યું છે, બરાબર. પ્રભુપાદે શું એમને આપ્યું? જે એમને એના ગુરુ મહારાજ પાસેથી જ્ઞાન મળ્યું. એટલે આપણે લખશું તો આપણે શું લખશું? કે જે ગુરુ મહારાજ પાસેથી આપણને જ્ઞાન મળ્યું છે. અને એક વાત છે કે એ પુસ્તક ભક્તિમય સેવાના સાચા માર્ગ પર જ્ઞાન આપે, એનાથી આપણે ભક્તિમાં ઉન્નત થઈએ, તો એ છે એ શાસ્ત્ર કહેવાશે, બરાબર. તો શાસ્ત્ર કોને ગણવું? આપણને કેટલી વાર એમ થાય ને કે ખાલી આપણે એમ કહીએ વેદો, પુરાણ, ઉપનિષદ એ જ શાસ્ત્ર છે. આપણે નાની બુક છે, પ્રભુપાદની એકદમ નાનકડી બુક છે, પ્રહલાદ મહારાજના દિવ્ય ઉપદેશો, કુંતી મહારાણીની સ્તુતિઓ, તો એ શાસ્ત્ર નો કહેવાય? તો હવે તમને ખબર પડી ગઈ ને કે એ પણ શાસ્ત્ર જ કહેવાય, બરાબર.
જો પ્રભુપાદના શિષ્ય હતા ને એને પણ તરત શાસ્ત્ર લખવાના, એમને તરત પુસ્તક લખવાની સ્ટાર્ટ નથી કરી. જ્યારે બધા એમના શિષ્યો હોય ને, કોઈ પણ ગુરુ મહારાજ લઈ લો, કોઈ પણ પ્રભુપાદના શિષ્ય લઈ લો, તો એમની પુસ્તક લખેલી હોય ને તો એમાં એને એ જ આપેલું હોય કે જે પ્રભુપાદે આપેલું હોય. અને એમના શિષ્યોએ એમને કેટલી વિનંતી કરીને ત્યારે એમને એ પુસ્તક લખ્યું હોય. બાકી એમ ન હોય કે ચલો હવે નવરા છીએ, કઈ કામ નથી, લખવા માંડીએ પુસ્તક. બરાબર, એવું ન હોય. વૈષ્ણવો પુસ્તક લખે તો એ બીજા વૈષ્ણવના ઉદ્ધાર માટે, કે એમના શિષ્યના ઉદ્ધાર માટે એમ થાય ચલો આ મારું પુસ્તક વાંચી અને કોઈ ભક્તિમાં ઉન્નત થશે, એ હેતુથી એ લોકો પુસ્તક લખતા હોય છે. તો હવે આગળ શું છે કે આપણે પ્રમાણભૂત શાસ્ત્રને કેવી રીતે સેવા આપી શકીએ. આપણને એમ થાય શાસ્ત્રોની સેવા કરવી છે તો કઈ રીતના, કે લાલ ભગવદ ગીતા લાવીએ, લાલ વસ્ત્રમાં વીંટી દઈએ અને આપણે જે છે મંદિર ઘરનું એમાં મૂકી દઈએ. સવાર બપોર સાંજ દીવો અગરબત્તી ધૂપ બધું કરીએ તો એ સેવા થઈ ગઈ. અત્યાર સુધી આપણે એવું જ કરતા હતા ને, બરાબર. પણ સ્કંદ પુરાણ અનુસાર શું કીધું છે? વાંચો, ઘરે રાખો, પ્રણામ કરો, લખાણ કરો, આરતી કરો, વિગ્રહની જેમ પૂજા કરો. તો બધું જ કરવું જોઈએ. પણ અત્યારે કળિયુગમાં બેસ્ટ શું છે? રીડિંગ કરવાનું, વાંચવાનું. બરાબર, આપણા ઘરમાં પુસ્તક છે એ શ્રેષ્ઠ છે, સારી વસ્તુ છે કે આપણા ઘરમાં એક શાસ્ત્ર છે, એક વેદનો ભાગ છે, ઉપનિષદનો ભાગ છે, પુરાણનો ભાગ છે. બરાબર, પણ એની વાંચીને સેવા કરવાની, પ્રણામ કરવાના, એમના જોઈને નોટ્સ બનાવવાની, આરતી કરવાની, વિગ્રહ આપણે ભગવાનનો સાક્ષાત ભાગવતમ તો કે છે ને, ભગવાનનો સાક્ષાત સાહિત્યિક અવતાર છે. તો ભગવાનની જેવી વિગ્રહની પૂજા કરીએ એવી જ આપણે ભાગવતમની પૂજા કરવી જોઈએ. તો જો કેટલી વખત આપણે બુક વાંચતા હોય ને, ભગવદ ગીતા, ભાગવતમ, તો આપણે નીચે મૂકી દેતા હોય જમીન ઉપર વાંચીને પછી. બરાબર, આપણે અથવા તો એવી રીતના નીચે રાખીને જમીન ઉપર વાંચતા હોઈએ. તો આપણે વિગ્રહની જેમ પૂજા કરવી જોઈએ. તો વિગ્રહને આપણે કોઈ દિવસ જમીન ઉપર મૂકીએ ન મૂકીએ ને, તો આપણે બુકને પણ નીચે જમીન ઉપર મૂકવી જોઈએ નહીં. જ્યારે પણ આપણે વાંચીએ ને ત્યારે એનું સ્ટેન્ડમાં અથવા તો આમ ખોડામાં કેવી રીતના લઈને વાંચવાનું. પછી વંચાઈ જાય એટલે પેક કરી અને ઉપર, જેમ ભગવાનને આપણે કેમ આસન ઉપર બેસાડીએ એવી રીતના એનું એવું સ્ટેન્ડ રાખવાનું. એ સ્ટેન્ડ ઉપર આપણે એને મૂકી દેવાની, કેમ કે એ ભગવાન સાક્ષાત છે, આપણે એવું માનવાનું. કેમ કે એમાં ભગવાનની વાણી છે, ભગવાનના ભક્તોની વાણી છે. બરાબર, તો આપણે એને એટલી રિસ્પેક્ટ આપવી જોઈએ. તો તમે બધા તો લેવલ 3 માં છો, તમે સદાચારના ક્લાસ કરીને આવ્યા છો, તમને ખબર હશે. પણ નો ખબર હોય તો આજથી આ કરજો. બરાબર, કેમ કે એ આપણે એ પુસ્તકને રિસ્પેક્ટ આપી કહેવાય. એ ભગવાનનો સ્વયં સાક્ષાત સાહિત્યિક અવતાર છે. ભગવદ ગીતા હોય, ભાગવતમ હોય, રામાયણ હોય, કોઈ પણ કે પ્રભુપાદની નાનકડી બુક હોય, ગમે તે નાનકડી સાવ પણ. બરાબર, તો આપણે એને વ્યવસ્થિત રીતે વાંચવાની. અને વાંચીને પછી કેટલી વાર એવું હોય, બાળક પુસ્તકથી રમતું હોય, હવે બાળક એને પગ અડાડે, નીચે મૂકે, મોઢામાં નાખે, એવું બધું કેટલી વખત થતું હોય છે. કે ભગવદ ગીતા તો લઈ આવ્યા ઘરમાં, પણ એની બેસ્ટ રીતે આપણે સેવા પણ કરવી જોઈએ. બરાબર, પછી કયું શાસ્ત્ર શ્રેષ્ઠ છે? તો શું કીધું છે? શ્રીમદ ભાગવતમ એ તમામ વેદોનો સાર છે. બરાબર ને, નિગમ કલ્પતરુ ગલિત ફલમ, કે બધા જ શાસ્ત્રોનું ગલિત ફળ, એકદમ પક્વ ફળ, પાક્કું ફળ હોય ને એવો છે વેદોનો સાર છે શ્રીમદ ભાગવતમ. તો આપણે શ્રીમદ ભાગવતમ વાંચી લઈને પછી કઈ વાંચવાની જરૂર પડે નહીં. જો વેદવ્યાસજીએ કેટલી ગળમથલ એમના મગજમાં ચાલતી હતી, પણ શ્રીમદ ભાગવતમ લખી દીધું ને પછી એકદમ મગજ શાંત થઈ ગયું, ભગવાનની ભક્તિ એવી મળી ગઈ એમને. તો સેમ આપણે એનું શ્રવણ કરશું, વાંચશું ને, તો આપણે પણ વેદોનો સાર આપણને મળી જાય. પછી આપણે વેદો, પુરાણો, ઉપનિષદો કઈ વાંચવાની જરૂર નહીં પડે. તો રોજ આપણે શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ. પછી મથુરામાં નિવાસ. તો આ પાછું છે ને આગળ આવશે મથુરામાં નિવાસ કરવાનું. તો આપણે ભગવાનના ધામમાં રહેવું જોઈએ. તો શું કીધું છે વરાહ પુરાણમાં? કે ભગવાન વરાહ પૃથ્વીવાસીઓને કહે છે કે જે મનુષ્ય મથુરા સિવાય અન્ય સ્થાનો પ્રત્યે આકર્ષણ રાખે છે તે જરૂર માયાના મોહમાં સપડાય છે. તો મથુરા છે એ એવું છે કે ત્યાં રહીશું ને તો આપણે માયાથી બચી જશું. તો આપણે એવો પ્રયાસ કરવો જોઈએ કે ભગવાનના ધામમાં આપણે રહી શકીએ. આપણને ભગવાનના ધામ પ્રત્યે આસક્તિ હોવી જોઈએ. ચલો બધું મૂકીને આપણે ભગવાનના ધામમાં જવું છે, ત્યાં રહેવા જવું છે. જો પોસિબલ હોય ને તો ત્યાં જ રહેવું જોઈએ ભગવાનના ધામમાં. બરાબર, હવે એ પોસિબલ નથી તો એવરી યર 6 મહિના, 1 મહિનો, બરાબર, એટલું પોસિબલ નથી. 15 દિવસ, 1 અઠવાડિયું, એટલું પોસિબલ નથી. એટલીસ્ટ 3 દિવસ
બરાબર, આખા વર્ષમાં એવા આપણે 3 દિવસ તો કાઢવા જ જોઈએ કે જે આપણે ભગવાનના ધામમાં રહી શકીએ. તો અનેક શાસ્ત્રમાં કહ્યું છે કે મથુરા ભૂમિના સ્મરણ, દર્શન, શ્રવણ અને સ્પર્શ માત્રથી બધી ઈચ્છાઓ પૂરી થઈ જાય છે. જો જઈ શકીએ તો આપણે ત્યાં સ્પર્શ કરીએ, બરાબર, એ ભૂમિનું, મથુરાનું. પછી નહીતર શું કરવાનું? દર્શન માત્ર, બરાબર, એના ફોટા આપણે જોઈને તો પણ ત્યાં ગયા સમાન એટલો આપણને બેનિફિટ થાય. પછી ન જઈ શકીએ તો સ્મરણ કરવાનું અને એના વિશે સાંભળવાનું, તો એનાથી બધી જ ઈચ્છાઓ પૂરી થઈ જાય. તો કોઈ ત્યાં જઈ શકતા નથી, બરાબર, તો એનું સ્મરણ કરવાનું. પછી આપણે એનું મહિમાનું ગાન સાંભળવાનું અને જો જઈ શકે તો એનો સ્પર્શ કરવાનો. તો ભક્તોએ એવું ન વિચારવું જોઈએ કે ચલો હું તો નથી જઈ શકતી ને પેલા જઈ શકે છે, આમ થોડુંક ઈર્ષા આવી જાય, એ કેટલા ભાગ્યશાળી, એ જઈ શકે ને હું નથી જઈ શકતી. તો એવું નહીં, આપણે એવું રીતે વિચારવાનું, ચલો હું નથી જઈ શકતી તો કઈ નહીં, પણ હું અહીંયા બેસીને શ્રવણ કરીશ, સ્મરણ કરીશ, એ રીતે હું પણ મનથી ત્યાં પહોંચી જઈશ. બરાબર, પહેલા આપણે ગયા છીએ તો એ આપણે યાદ કરશું, મહિમાનું ગાન આપણે કરશું તો ધામ છે એ પ્રગટ થશે. બ્રહ્માંડ પુરાણમાં કીધું છે કે ફક્ત મથુરાને સ્પર્શ કરવાથી ત્રિલોકના સર્વ તીર્થધામોની યાત્રા કરવાથી બધું જ ફળ મળે, એમ ફળ મળે છે માત્ર સ્પર્શ કરવાથી. મથુરાને ખાલી એક સ્પર્શ કરી લો તો આપણે બીજે ક્યાંય જવાની જરૂર નહીં, 4 ધામ બધું આપણું થઈ ગયું, બરાબર. 3 લોકના જેટલા પણ તીર્થો છે એ બધા જ તીર્થ આપણે કરી દીધા. તો મથુરા મીન્સ કે મથુરા જે સિટી છે એ નહીં, આખું મથુરા મંડળ, આખું વ્રજ, વૃંદાવન, ગોકુળ બધું જ એમાં આવી ગયું, બરાબર. પણ મથુરા કેમ કીધું છે? કેમ કે એ ભગવાનની ભૂમિ છે, એટલે એ મથુરા ખાલી હાઇલાઇટ કરેલું છે, બાકી આપણે આખું મથુરા મંડળ એવી રીતના લેવાનું અહીંયા. હવે આગળ વધીએ. હવે ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે, શું છે? ભક્તોની સેવા કરવી. તો ભક્તિમાં સફળતા માટે સર્વોત્તમ માર્ગ શું છે? ભક્તોની સેવા કરવી. જો ભક્તિમાં આપણે ઉન્નત થવું હોય ને તો શું કરવાનું? કાંઈ ન કરી શકીએ ને તો કાંઈ નહીં, પણ ખાલી ભક્તોની સેવા કરવાની. તો આ બધા છે ને એ માયાથી લડવાના, આપણે માયાથી લડવા હોય તો હથિયાર તો જોઈએ ને, તો આ બધા છે એ અસ્ત્ર શસ્ત્ર છે માયા સામે લડવાના. કયા છે? જપ કરીએ, શ્રવણ કરીએ, ભક્તોની સેવા કરીએ, કીર્તન કરીએ, મંદિરે જાય, આ બધા જ અસ્ત્ર શસ્ત્ર છે. તો જયારે જપ કરીને તો આપણું મન લાગે, ક્યારેક વિચાર આવે, ક્યારેક ભટકે, એવું થાય ને, તો માયા સાથેની લડાઈમાં માયા છે એ હાવી થઈ જાય જપ કરતી વખતે. કેટલી વખત ક્યારે આપણે માળા હાથમાં લીધી ને ક્યારે માળા પૂરી થઈ ગઈ ને ખબર જ ન પડી. કેમ? તો કે મન તો કેવું છે? એકદમ ચંચળ, તો આપણું મન એમાં લાગતું નથી, તો ત્યારે આ અસ્ત્ર શસ્ત્ર ફેલ થઈ જાય. તો જપ કરવાનું મન ન થાય, જપ કરતા સમયે અનેક વિચારો આવે, એમ થાય જ્યારે માળા હાથમાં લે ત્યારે સૌથી અગત્યનું કામ હોય ને ત્યારે જ આપણને યાદ આવે કે ચલો હવે માળા, આ તો ખૂબ અગત્યનું છે, અને આ જો માળા કરવા બેસી જાય ને તો ભૂલી જાય તો એ અગત્યનું કામ રહી જશે. એટલે ત્યારે જોવાનું માયા હાવી થાય છે કે આપણે મન એના ઉપર વિજય મેળવે છે, કે એ આપણે શું કરવાનું? એવું લાગે ને એ કામ છે ને એક પુસ્તકમાં એમાં લખી લેવાનું, આ કામ મારે કરવાનું છે, મૂક દેવાનું. કે માયાદેવીને મનને કહી દેવાનું, ભલે એ કામ ગમે એવું અગત્યનું હોય ને ભલે પડ્યું, એક માળા હું કરી જ લઈશ, પછી જ એ કામ કરીશ. તો એ રીતના ધીમે ધીમે આપણે માયા ઉપર વિજય મેળવી શકાય. પછી મંદિર જવામાં કેટલી વખત આળસ આવે, બધા બરાબર. બધા એક શસ્ત્ર છે ને માયા સામે લડવાના, એ બધાની વાત કરીએ આપણે. તો મંદિર જવામાં આળસ આવે, કેટલી વાર એમ થાય થાકી ગયા છીએ, બહુ દૂર મંદિર છે, તો કેટલી વખત શ્રવણ આપણે કરીએ તો કથા તો આમાં યુટ્યુબમાં મૂકી દીધી અથવા તો આપણે લાઈવ સાંભળવા ગયા, પણ મન તો ત્યાં હોવું જોઈએ ને. ફિઝિકલ તો ત્યાં છીએ પણ મેન્ટલ ક્યાં છીએ? તો કે ક્યાં આપણે ગઈ વખતે તો સિમલા મનાલી ગયા હતા, બહુ મજા આવી હતી, મન તો ભમે છે સિમલા મનાલી, અહીંયા પ્રભુજી શું કથા કહે છે, શું ઉપદેશ આપે છે કાંઈ ખબર નથી. તો આ બધા જ શસ્ત્રો છે ને એ ફેલ થઈ શકે, પણ એક શસ્ત્ર છે એ ક્યારેય ફેલ થતું નથી, અને એ કયું? ભક્તોની સેવા કરવી. તો પદ્મ પુરાણમાં શિવજી પાર્વતીજીને કહે છે કે બધી જ પદ્ધતિઓમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની સેવા શ્રેષ્ઠ છે, અને તેમ છતાં ભગવાનના ભક્તોની સેવા તેનાથી પણ વધારે શ્રેષ્ઠ છે. તો શું કહે છે? આરાધના નામ સર્વેશામ વિષ્ણુર આરાધના પરમ, તસ્માત પરતરમ દેવી તદિયા નામ સમ અર્ચનમ.
કે જેટલી પણ આરાધના છે ભગવાનને મેળવવાની, વિષ્ણુની આરાધના કરવાની જેટલી પણ પદ્ધતિઓ છે ને એ બધામાં શ્રેષ્ઠ શું છે તો કે વિષ્ણુની ભક્તિ. અને એ બધા કરતા પણ એક શ્રેષ્ઠ એના કરતા પણ વિશેષ વસ્તુ છે એ શું છે તો કે તદિયા નામ. તદિય એટલે ભગવાનના ભક્તો, ભગવાનને જે ગમે છે, ભગવાનને જે પ્રેમ કરે છે એ માણસ કે એ વસ્તુ, તો એ છે એની આપણે અર્ચન કરવી, એની સેવા કરવી એ સૌથી શ્રેષ્ઠ છે. તો ભક્તોની સેવા કરવાથી ભક્તિમાં ઉત્સાહ વધે છે, આપણી ઉન્નતિ થાય છે. તો એનો મતલબ આપણે એમ જોયું કે આ બધા અસ્ત્ર શસ્ત્ર ફેલ થઈ જાય તો એવું નહીં કે જપ કરવું ન જોઈએ આપણે, કે શાસ્ત્રોનું શ્રવણ ન કરવું જોઈએ, મંદિરે ન જવું જોઈએ, બધું જ કરવું જોઈએ, બધું જ મહત્વનું છે. પણ એ બધાય પર માયા ક્યારેક હાવી થઈ શકે, પણ ભક્તોની સેવા કરવી એ તો આપણે આમ એકદમ એમ કેવાય ને કે એનું આમ સચોટ રામબાણ ઈલાજ છે. એટલે જ જયારે આપણે સેવાના આ 64 અંગોની શરૂઆત કરીને ત્યારે સૌથી શરૂઆતના 3 કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે એ 3 હોય ને તો બીજા 61 છે ને એ કમ્પ્લીટ થઈ શકે. અને એ કયા હતા? ગુરુનું શરણે જવું, ગુરુ પાસેથી દીક્ષા લેવી અને ગુરુની સેવા કરવી. તો ગુરુ મહારાજ કોણ છે? ભગવાનના ભક્ત, બરાબર. તો એમાં ભગવાનના ભક્તની સેવા કરવી એ ત્યાં અહીંયા આપણે કવર થઈ જાય છે. પછી એ બધાની પૂજા કરીએ આપણે, ભગવાનના ભક્તોની સેવા કરીએ, પૂજા કરીએ તો એ ભગવાનને ગમે છે, બરાબર. કેમ કે ભગવાનના એ પ્રિય છે. તો તુલસી મહારાણીની પૂજા આપણે કેમ કરી છીએ? કેમ કે ભગવાનને પ્રિય છે, બરાબર. એટલે તો હવે શ્રીમદ ભાગવતમ 3.7.19 માં શું કીધું છે? હું ભક્તોનો સાચો સેવક બનવા ઈચ્છું છું, કારણ કે તેમની સેવાથી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે. પછી આગળ શું છે? માત્ર ભક્તના દર્શન કરવાથી, તેમના ચરણ સ્પર્શ કરવાથી અને આસન અર્પણ કરવાથી બધા જ પાપો ધોવાઈ જાય છે. જો કેટલું ઇમ્પોર્ટન્ટ છે. માત્ર દર્શન કરવાથી, ચરણ સ્પર્શ કરવાથી અને આસન ઉપર એમને બેસવા આપવાથી, આસન આપવાથી બધા જ પાપો ધોવાઈ જાય છે. અને આવા વૈષ્ણવોના સ્મરણથી પણ ભગવાન પોતાના પરિવાર સહિત પવિત્ર થઈ, માણસ પોતાના પરિવાર સહિત પવિત્ર થઈ જાય છે. તો પછી આવા ભક્તોની સેવા કરવાને ફળની તો વાત જ શું, કે માત્ર ભક્તોના જે વૈષ્ણવો છે એનું સ્મરણ કરે ને તો પણ માણસ પવિત્ર થઈ જાય, આખો પરિવાર એનો પવિત્ર થઈ જાય. તો એની સેવા કરે તો પછી શું, એમ કેટલો લાભ મળે, એનો તો વાત જ શું કરવી. અને આદિ પુરાણમાં શું કીધું છે? ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, મારો જે ભક્ત હોવાનો દાવો કરે છે ને તે મારો ભક્ત નથી. જો એમ કે ને હું તો ભગવાનનો ભક્ત છું ને હું તો આમ છું, હું તો તેમ છું, પોતાની મોટી મોટી વાતો કરે, તો એ ભક્ત નથી. પણ કોણ ભક્ત છે? તો જે મારા ભક્તનો ભક્ત હોવાનો દાવો કરે છે ને તે મારો ભક્ત છે. એટલે જ આપણી પરંપરામાં શું છે? દાસાનું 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 દાસ, બરાબર ને. આપણે ભગવાનના દાસ નથી, ભગવાનના દાસના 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 દાસ છીએ, બરાબર. કે જે આપણા ગુરુ મહારાજ છે. તો એવી રીતના કે ભગવાનના ભક્ત નહીં બનવાનું, એવો દાવો નહીં કરવાનો, પણ ભગવાનના ભક્તો છે, બરાબર, એની સેવા કરીને એનું દાસ બનવાનું. તો ભગવાન છે એ ખુશ થાય. તો તમે યાદ કરો કે જ્યારે તમે ભક્તિમાં નવા નવા હતા તો ત્યારે કોઈ ભક્તને મળ્યા હોય અથવા તો એમને કઈક એવી વાત કીધી હોય કે એવું કઈક લેક્ચર સાંભળ્યું હોય અને તમે ભક્તિમાં ઉન્નત થઈ ગયા હોય, બરાબર. કોઈ એક્સપિરિયન્સ શેર કરવા માંગે તો કરી શકે છે. અથવા તો ક્યાંય શાસ્ત્રમાં તમે વાંચ્યું છે, કોઈ શાસ્ત્રમાં કોઈક વ્યક્તિ છે કે એને ભગવાનના ભક્તોની સેવા કરી અને એ ભક્તિમાં ઉન્નત થઈ ગયા. કરવું છે કોઈને શેર? હરે કૃષ્ણ. યાદ આવે છે કઈ શાસ્ત્રનો રેફરન્સ અથવા તો તમારા લાઈફનો એક્સપિરિયન્સ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. મેં કોરોના પહેલા આપણા સ્કૂલમાં સુરતના ચંદ્રગોવિંદદાસની ભાગવત કથા અમદાવાદ સુરવા વિદ્યાપીઠમાં આવી હતી. મેં ત્યાં સાંભળી હતી અને એમાં બધું આ એકાદશીનું બધું વર્ણન કર્યું હતું અને કથા એમની સાંભળી મેં. એટલે મેં આગલા દિવસે મને થોડી લાગી હતી એટલે મેં મારા મોબાઈલમાં સાંભળવા માટે ડાઉનલોડ કરી હતી બધી આખી 7 દિવસની કથા. પણ સોમવારથી સોમવાર સવારમાં ઘરે આવીને જેવું ટીવી મેં ઓન કર્યું તો સીધું એમાં પહેલું એમનું જ આવ્યું કે આ જગ્યાએ 2 વાગે કથા શરૂ થશે. એટલે મેં એમનો કોન્ટેક્ટ કર્યો કે હા કે ગમે ત્યાં જેના આવું બધા માટે છૂટ આવવાનું. એટલે મેં ચાલુ કરી 7 દિવસ એમની કથા સાંભળી અને એમની કથા સાંભળી મને બહુ એ મળ્યું. ત્યારથી આ નિર્જળા એકાદશી, પછી આ ભાગવતનું શ્રવણ, માળા અને બધું વ્યસન
બધું છૂટી ગયું સાંભળી ત્યારથી છોડી દીધું બધું. હરે વેરી ગુડ, કૃષ્ણ. ખૂબ સરસ પ્રભુ. હરે કૃષ્ણ. હરે ચલો હવે કૃષ્ણ બીજા માતાજી. કોઈને કેવું છે? હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. ભારતજીનો દાખલો લઈ શકાય ભક્તોની સેવા કરવામાં, સંતોની સેવા કરી, સંતોનું હેઠું ખાધું. કોનો દાખલો લઈ શકાય? હરે કૃષ્ણ. ભારતજીનો આગલો અવતાર. હા, બરાબર છે. નારદજીએ જે વૈષ્ણવોની સેવા કરી પછી જે છે એ એટલે આ ઉન્નતિ થઈ. જન્મમાં નારદજી બન્યા. હા, ઉન્નતિ થઈ. સબરીએ ચાલે, વૈષ્ણવોની સેવા કરી હતી ને. સબરીએ આવ્યા, સુગ્રીવ પણ ચાલે. હા, સબરી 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 ચાલે, બરાબર. હા હા, બરાબર છે. સબરીબાઈ પણ, સબરીબાઈ તો હતા જ ભક્ત ને, એ તો રામજીની સેવા રાહ જોતા હતા. એમને કીધું જ હતું કે આવશે ભગવાન તમારા માટે. એ તો ભગવાનના મહાન ભક્ત છે. આ તો એમ કે ભક્તોની સેવા કરી અને એ ભક્તિમાં ઉન્નત થયા હોય એમ. આજે અમે માતંગ ઋષિની સેવા કરી ને એમના આશ્રમમાં સબરીભાઈએ. હા, બરાબર. પછી ઋષિ મહારાજે જેમને કીધું ને કે તમારા માટે આવશે રામ ભગવાન, બરાબર છે. ટ્રુ, સાચી વાત છે. પ્રભુ આવી શકે એ પણ ભક્તોની સેવા કરી એટલે જ એમને રામ મળ્યા, બરાબર છે. ખૂબ સરસ. ચલો હવે બીજા કોઈનું આવડે છે? કોઈને યાદ આવે છે? કઈ શેર કરવું છે? ચલો તો આગળ વધીએ. તો શું છે? પોતાની સ્થિતિ અનુસાર ભગવાનની સેવા કરવી. તો એનો મતલબ શું કે પોતાની સ્થિતિ અનુસાર, એટલે આપણો હોદ્દો છે, આપણી આર્થિક પરિસ્થિતિ છે, એ પ્રમાણે આપણે ઉત્સવો ઉજવવા. તો પદ્મ પુરાણમાં કહેવાયું છે કે દરેક માણસે પોતાની આર્થિક સ્થિતિ પ્રમાણે ભગવાનના તહેવારો ઉજવવા જોઈએ. તો હવે આપણો એક સેવા અપરાધ છે ને, એ સેવા અપરાધ છે કે જો તમારી આર્થિક પરિસ્થિતિ છે, બધી અનુકૂળતા છે કે તમે ભગવાનનો ઉત્સવ સરસ રીતે ઉજવી શકો, છતાં પણ તમે ઉજવતા નથી. કેમ? તો કે હવે એ ઉત્સવ કરીએ તો કેટલું બધું એરેન્જમેન્ટ કરવું પડે, મેનેજ બધું કરવું પડે, આખો દિવસ ભાગમ ભાગ થાય. તો એવી બધી માથાકૂટમાં કોણ પડે? તો એવું કરે તો એ છે એ સેવા અપરાધ છે. તો એવું કરવું જોઈએ નહીં. તો આપણે મોટા પાયે ઉત્સવ કરી શકીએ એટલા કેપેબલ છીએ, પણ આપણે એમ વિચારી કે નહીં નહીં, આ તો બહુ ઝંઝટ છે, આ તો કેટલાય દિવસ પહેલાથી આપણે એની વ્યવસ્થા સ્ટાર્ટ કરી દેવી પડશે ને, એમ વિચારીને આપણે ન કરીએ તો સુવિધા છે અને આપણે કરતા નથી, તો એ અપરાધ છે. તો આપણા ઘરમાં વિગ્રહ છે તો આપણે તેમને સારામાં સારી રીતે બેસ્ટ આપણે એની સેવા કરવી જોઈએ. તો એવું નથી કે અમીર લોકો હોય કે જેની પાસે બધી સવલતો છે એ જ માણસ ભગવાનની સેવા કરી શકે. તો આમાં ગરીબ કે અમીર એવી કઈ વાત નથી, પણ બધાની ક્ષમતા પ્રમાણે બેસ્ટ ડીટી વર્શિપ જે છે એ કરવી જોઈએ અને ઉત્સવો છે એ ઉજવવા જોઈએ. જો શ્રીધર કોલાવેચા છે ને, એ તમે એનું નામ સાંભળ્યું છે, બરાબર? તો એ શું કરતા હતા કે એને મોટા મોટા મંદિર બનાવ્યા નહીં બનાવ્યા, એમને વિગ્રહ બનાવ્યા, વિગ્રહની સેવા કરે એવું નથી કર્યું. તો શું કરતા હતા? તો જેટલી એની આવક હતી ને એમાંથી અડધું એ ગંગા પૂજન માટે આપી દેતા હતા. તો ચૈતન્ય મહાપ્રભુ બીજા બધા હતા ને, એ કેટલી વખત એમને કે હવે તમે આ કેળાના પડિયા હોય ને એ વેચતા હતા, તો એ કે હવે અમે તમારે કેટલી ઇન્કમ થાય એમાં પણ તમે અડધું આપી દો. કે બસ આપણે તો એમ જ પ્રભુ એમ. અને રોજ ચૈતન્ય મહાપ્રભુ એમની પાસે જાય ને એ ખરીદવામાં થોડીક એમ બાર્ગેનિંગ કરે ચૈતન્ય મહાપ્રભુ. એટલે પેલા છે એ પછી કેટલી વાર કંટાળે ને શ્રીધર કોલાવેચા એટલે મફત આપી દે કે લઈ જાવે. ત્યારે ચૈતન્ય મહાપ્રભુ સાવ નાનકડા બાળક. પછી જયારે ચૈતન્ય મહાપ્રભુ એમની દિવ્ય લીલામાં બધાને બોલાવતા હતા, ચલો મારા બધા ભક્તોને બોલાવો, જેને જે જોતું હોય ને આપી દો. તો આ શ્રીધર કોલાવેચા આવે નહીં, બધા આવી ગયા. પછી એને યાદ કરે, શ્રીધરને બોલાવો, કે હજી એક ભક્ત રહી ગયો. પછી શ્રીધરને બોલાવે, પછી કે છે કે શ્રીધર તારે શું જોઈ છે? તો કે ભગવાન મારે તો કઈ નથી જોતું. તો કે નહીં, હું બધાને આપું છું, તારે જે જોતું હોય તું મને કે હું આપીશ. તો એ કે ના, મારે કઈ નથી જોતું. પેલો નાનકડો બાળક મારી પાસે આવીને જે મારી યારે નોકઝોક કરતા હતા ને, બાર્ગેનિંગ કરતા હતા કે બસ એ જ તે, ભગવાન તમારા ચરણમાં હંમેશા મારી મતિ ને ગતિ રહે ને એવું મને આપો, તમારી ભક્તિ આપો, બીજું મને કઈ જોતું નથી. તો જો શ્રીધર કોલાવેચાએ માત્ર એનાથી થાય ને એટલી પણ બેસ્ટ સેવા કરીને તો ભગવાન એને યાદ કર્યા. ભગવાને સામેથી કીધું શ્રીધર રહી ગયો છે એને બોલાવો. નહીતર ભગવાનના તો કેટલા આખા પૃથ્વી ઉપર ભક્ત હોય, પણ ભગવાન કેટલા ભક્ત વત્સલ છે કે નાનામાં નાની સેવા કરેલી પણ ભૂલતા નથી. તો આપણી સ્થિતિ અનુસાર આપણે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ભગવાનની સેવા કરવી જોઈએ. તો આપણો
શ્રી શ્રી રાધા ગોવિંદનું મંદિર સુંદર બની રહ્યું છે. અને તો આપણે એવું નહીં વિચારવાનું મારે તો હું દર મહિને સુદામા સેવા કરું છું તો એ જ કરીશ, બીજું કઈ મારે નથી કરવું. આપણામાં કેપેબિલિટી છે તો આપણે ભગવાન માટે 3 થી 4 કરોડ ડોનેશન આપવું જોઈએ. આપણામાં એટલી કેપેબિલિટી નથી તો 3 થી 4 લાખ ડોનેશન આપવું. એટલી પણ કેપેસિટી નથી 1,50,000, 25,000, કઈ નહીં 5,000, બરાબર, કઈ નથી 1,500, જેટલી પણ સગવડ છે એટલું આપણે ભગવાનનું સુંદર મજાનું રાધા કૃષ્ણનું મંદિર બની રહ્યું છે તો ત્યાં ડોનેશન કરવું જોઈએ. હું તમને બધાને નમ્ર વિનંતી કરું છું, નમ્ર અપીલ કરું છું કે આવો મોકો વારંવાર ન મળે કે ભગવાનનું મંદિર બનતું હોય, બરાબર, સરસ મજાનો એમાં ઉત્સવ પણ થવાનો છે જ્યારે મંદિરનું ઇનોગ્રેશન થશે ત્યારે. તો ત્યારે આપણે બધાએ જવાનું પણ છે ત્યાં. તો સરસ રીતે આપણે એમાં ડોનેશન દેવું જોઈએ જેટલા પણ આપણામાં કેપેસિટી હોય એટલું. જો ભક્તિ વિનોદ ઠાકોર છે ને એ માયાપુરનું મંદિર બનતું હતું ને ત્યારે ઘરે ઘરે જઈને 1-1 રૂપિયો એકઠો કરતા હતા. તો એ સમયે જજ હતા, બરાબર, જસ્ટિસ. તો એવું નહોતા વિચારતા ઘરે ઘરે જઈને મારે 1-1 રૂપિયો ઉઘરાવો જોઈએ, હું તો મોટો જજ સાહેબ છું. નહીં, એમ કેતા તમે 1-1 વ્યક્તિ આ જે મંદિર બને એમાં તમારું કોન્ટ્રીબ્યુશન આપો, તમે ભલે 1 રૂપિયો આપો, બરાબર. એ ભક્તિ વિનોદ ઠાકોર કે જે આપણે અલ્ટરમાં આજે એનું રાખીએ છીએ ફોટો અને આપણે એની પૂજા અર્ચના કરી છે, એ 1-1 રૂપિયો ભેગો કરી અને સરસ મજાનું માયાપુરનું મંદિર બનાવ્યું. તો જન્માષ્ટમી, ગોર પૂર્ણિમા એવા અલગ અલગ ઉત્સવો હોય એમાં આપણને કેટલી વાર એમ થાય કે 56 ભોગ બનાવવો છે, બરાબર, બનાવવો જોઈએ. પણ હવે 56 ભોગમાં કેટલી બધી માથાકૂટ થાય. હવે આપણે એવું કઈ નથી કરવું, 3-4 આઈટમ જેટલી થાય એ બનાવી દઈએ અને ભગવાનને અર્પણ કરી દે. એવું નહીં, આપણામાં કેપેસિટી છે, આપણે 56 ભોગ બનાવી શકીએ છીએ તો બનાવવો જ જોઈએ. આપણે એમ કહેવાય ને બેસ્ટમાં બેસ્ટ, એમ બેસ્ટેસ્ટ સેવા આપણે ભગવાનની કરવી જોઈએ કે જેટલી આપણામાં કેપેસિટી છે. પછી ભગવાન તો કેવું છે, ભગવાનને 56 ભોગ નથી જોતા. આપણને કેટલી વાર એમ થાય ને ભગવાને ક્યાં કીધું 56 ભોગ, ભગવાને શું કીધું છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ. તમે ભક્તિપૂર્વક મને પત્રમ પુષ્પમ ફલમ તોયમ ગમે આપશો ને હું લઈ લઈશ, ખાઈ લઈશ હું. મારે એવું 56 ભોગની જરૂર નથી. ભગવાન ક્યાંય એવું નથી કીધું 56 ભોગ અર્પણ કરો. પણ આપણે ભગવાનને અર્પણ કરવા છે, આપણો ભાવ એવો હોવો જોઈએ. આપણામાં કેપેસિટી છે તો આપણે ભગવાન માટે બેસ્ટ સેવા કરવી જોઈએ. જો આપણા ઘરમાં ફૂલ નથી થતા ને તો આપણે બાજુના ઘરમાંથી લઈને આપણે ફૂલ અર્પણ કરવા જોઈએ. જો કેટલી વાર એવું હોય ને કે બાજુના ઘરવાળા ફૂલનો કઈ યુઝ જ નથી કરતા, એમને એમ જોડ ઉપર પડ્યું રહે પછી કરમાય ને એ ફૂલ ખરી પડે છે. તો એ આની પાસે માગીએ આપણે, નો આપે ને તો ચોરી કરીને પણ લઈ આવવાનું, બરાબર. તો ભગવાન માટે ચોરી કરવામાં પણ કઈ વાંધો નથી. પણ આપણે પણ અમુક સમય આપણે પણ એવી વ્યવસ્થા કરવી જોઈએ ને કે આપણા ઘરમાં પણ ફૂલ ઉગે, પછી આપણે દર વખતે ચોરી કરીને જ ભગવાનને ચડાવીએ તો એ પણ એક વૈષ્ણવોનો વ્યવહાર હોવો ન જોઈએ. તો એમ ભગવાનની બેસ્ટ સેવા કરવાની આપણે અહીંયા કીધી છે. પછી આગળ શું છે, કાર્તિક માસમાં ભક્તિમય સેવા. તો કાર્તિક માસમાં તો બધાને ખબર છે કાર્તિક માસ તો કેટલો ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ અગત્યનો. કે આપણે ભગવાન શું કે છે ભગવદ્ ગીતામાં કે મહિનામાં હું માગશર મહિનો છું, બરાબર ને, માર્ગશીર્ષ. તો ક્યારે માગશર આવે ને ક્યારે જતો રહે આપણને કઈ ખબર હોય નહીં. પણ કારતક હવે ક્યારે આવશે અત્યારથી ખબર હોય કે અત્યારે કારતક આવશે, આપણે વૃંદાવન જવાનું છે, માયાપુર જવાનું છે, મેંગલોર જવાનું છે. અત્યારથી કારતકનો આખો પ્લાન થઈ ગયો હોય કે અહીંયા 15 દિવસ જાશું, અહીંયા 15 દિવસ જાશું, આ વ્રત કરશું, તે વ્રત કરશું, બરાબર ને. તો કેમ કારતક મહિનાનું એટલું મહત્વ છે, તો કે કારતક મહિનો છે ને એ રાધા રાણીનો મહિનો છે. તો માગશર છે એ ભગવાન કૃષ્ણનો મહિનો છે, એટલે ભક્તોને ભગવાન કૃષ્ણનો એવું કઈ ન હોય ને ભગવાનને પણ ન હોય. પણ કારતક મહિનો રાધા રાણીનો મહિનો છે ને એટલે ભગવાનના ભક્તોને પણ પ્રિય છે અને ભગવાનને સ્વયં ખૂબ જ પ્રિય આ મહિનો છે. તો કારતકમાં અમુક લોકો ઉર્જા વ્રત કરતા હોય. તો ઉર્જા એટલે શક્તિ, ભગવાનની શક્તિ, અને વ્રત એટલે વ્રત. રાધા રાણીનો મહિનો હોય તો ઉર્જા વ્રત એટલે એવું કે આપણે જે દીપ અર્પણ કરીએ, દામોદર અષ્ટકમ ગાઈએ, આપણે ભગવાનની વધારેમાં વધારે સેવા કરીએ, જપ આપણે રેગ્યુલર કરતા વધારે કરીએ, રેગ્યુલર કરતા આપણે સેવા કંઈક વધારે કરીએ, બરાબર. તો એ વ્રતથી શું થાય, ભક્તિમાં બુસ્ટ મળે આપણને.
તો અવશ્ય કારતકમાં ધામવાસ કરવો જોઈએ, કારતકમાં મથુરામાં રહેવું જોઈએ. જો પદ્મ પુરાણમાં શું કીધું છે, ભગવાન મુક્તિ અથવા ભૌતિક સુખ આપી શકે છે, પરંતુ ભક્તોની નાની સાધના ખાસ કરીને મથુરામાં કારતક માસમાં કરવામાં આવે છે. તેથી ભક્તો ભગવાનની શુદ્ધ ભક્તિ સિવાય કઈ જ અપેક્ષા રાખતા નથી. તો ભગવાનની કારતક માસમાં મથુરામાં રહીને સેવા કરવામાં આવે તો એને શુદ્ધ ભક્તિ મળી જાય. અને એમાં પણ શું કરવાનું, પરિક્રમા, કીર્તન, શ્રવણ વગેરે કરીએ તો ભક્તિમાં વધારો થાય. દામોદર સ્વરૂપની વિશેષ પૂજા કરવામાં આવે છે. જે ભગવાનને યશોદા મૈયા છે એ કમરથી બાંધી દે છે લાકડાના ઉલુખલ સાથે, એ એનું ભગવાનનું દામોદર સ્વરૂપ છે. નીચે જો ફોટામાં સરસ મજાનું આપેલું છે, તો એ દામોદર રૂપ છે એની આપણે પૂજા અર્ચના કરવી જોઈએ. અને એ માસને બીજું નામ દામોદર મહિનો પણ છે. રોજ આપણે દીપદાન કરી ભગવાનને અને દામોદર અષ્ટકમ ગાઈએ. નમામીશ્વરમ સચ્ચિદાનંદ રૂપમ લસત કુંડલમ ગોકુલે ભ્રાજમાનમ. સરસ મજાના ભગવાનના જે રૂપ છે એનું વર્ણન કરેલું છે અને સરસ મજાનો એ દામોદર અષ્ટકમ છે. તો પછી કઈક પ્રિય વસ્તુ છે એ આપણે એક છોડવાની હોય એમાં, બરાબર. એક તો શું હોય, ધામવાસ કરવાનું, જપ કરવાનું, પરિક્રમા, કીર્તન, શ્રવણ, દીપદાન, ગોપી ગીત, દામોદર અષ્ટકમ, અને એક પ્રિય વસ્તુ આપણે છોડવાની હોય. ચતુર્માસમાં દામોદર મહિનો આવે, કારતક માસ, તો દરેક મહિનામાં ચતુર્માસમાં એક વસ્તુ અવોઇડ કરવાની હોય. પણ દામોદર મહિનામાં, કારતક મહિનામાં એક વિશેષ વસ્તુ જે આપણને ખૂબ જ પ્રિય હોય ને એ છોડવાની. તો એવું નહીં કે ચલો કારેલા નથી ભાવતા ને તો હવે આખો દામોદર મહિનો, કારતક મહિનો કારેલા નહીં ખાવ, તો અમથા પણ તમે નતા ખાતા, તો એવી વસ્તુ નહીં છોડવાની. એવી વસ્તુ છોડવાની કે જેના વગર થોડુંક આમ અઘરું લાગે આપણને જીવન જીવવું, એમ થાય કે એના વગર તો કેમ ચાલે. જો એક મહિનો એમાં આવ્યો હોય ને ચતુર્માસમાં કે દૂધ જ નહીં લેવાનું, તો હવે રોજ આપણને સવારમાં એમ હોય બ્રેકફાસ્ટમાં દૂધ ને નાસ્તો આપણે કરતા હોય, દૂધ વગર કેમ ચાલે. કેટલાય લોકોને એમ હોય છાશ વગર નો ચાલે તો છાશ છોડી દેતા હોય છે, બરાબર. કેટલાય લોકોને નમક વગર નો ચાલતું હોય તો નમક છોડી દેતા હોય છે. તો એવી વસ્તુ છે એ અવોઇડ કરવાની, એવી વસ્તુ છોડવાની. તો આ કારતક છે એ ખૂબ જ મહત્વનો મહિનો છે. અને કારતક મહાત્મ્યમાં શું છે કે પ્રભુપાદ કહે છે કે ભગવાને સામાન્ય વ્યક્તિઓને ભક્તિ પ્રદાન કરતા નથી, બરાબર. ભક્તિ છે એ ખૂબ જ સુદુર્લભા છે, એકદમ દુર્લભ છે, કે ભગવાન છે એકદમ આપી નો દે. તો જે ભક્તિ છે એમાં નિષ્ઠાવાન નથી, બરાબર. જે માણસને નિષ્ઠા નથી, પછી શ્રદ્ધા નથી અને રુચિ નથી, તો આવા નિષ્ઠા રહિત વ્યક્તિઓ છે ને એ પણ જો મથુરા મંડળમાં રહી અને કારતક મહિનામાં વિધિપૂર્વક ભક્તિ કરે ને તો એ ભગવાનની વ્યક્તિગત સેવા મળી શકે છે. ભગવાન એને એની વ્યક્તિગત સેવા ડીટી વર્ષથી ભગવાન એને આપે છે. તો કેટલું ઇમ્પોર્ટન્ટ છે. માત્ર કારતકમાં રહી અને મથુરા મંડળમાં રહેવાનું કારતક મહિનામાં અને વિધિપૂર્વક ભક્તિ કરવાની. તો આપણે આગળ જોયું એમ કે મથુરા એટલે મથુરા મંડળ, બરાબર ને. 84 કોષ ને જે વૃંદાવન આવેલું છે આખું બ્રજ, એ પણ એમાં જ આવી જાય. તો એમાં છે આપણે ભગવાનના નિજ સેવા આપણે પ્રાપ્ત થાય. હરિભક્તિ વિલાસમાં ખૂબ સારી રીતે કાર્તિક મહાત્મ્યને સમજાવ્યું છે. તો આ કાર્તિક મહાત્મ્ય છે એ ખૂબ જ અગત્યનું અંગ છે. તો કૃષ્ણ ભાવનામૃતમાં ઉન્નત થવા માટે આ ખૂબ જ અગત્યનું છે. તો કૃષ્ણ ભાવનામૃત એટલે શું? કોઈક આપણને કહે કે તમે ક્યાંથી આવો છો, તમે આપણું તિલક જોવે ને તો તરત એમ પૂછે આપણને કે આવું બધું લાંબુ તિલક કઈ છે, નાક સુધી પહોંચી ગયેલું, આ બધું શું છે, કે આ તમે વળી નવો કઈ ધર્મ અપનાવી લીધો છે. તો આપણે એને શું કહીએ, આ તો ઇસ્કોન થી અમે જોડાયેલા છીએ, બરાબર. તો ઇસ્કોન નું પૂરું નામ શું છે, કોણ કહેશે મને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ બોલો. ભાવના ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ. કૃષ્ણ હરિ બોલ, ભાવનામૃત ખૂબ હરે સરસ. કૃષ્ણ. આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ. આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ. હા, ખૂબ સરસ. તો કૃષ્ણ ભાવનામૃત એટલે શું? ચલો હવે શોર્ટમાં કયો, એક જ વાક્યમાં એનો આન્સર હોવો જોઈએ. કૃષ્ણ ભાવનામૃત આપણે કોઈ કૃષ્ણ ભાવનામૃતમાં નથી, બરાબર, કોઈ ઇસ્કોન સાથે નથી જોડાયેલા, એને સમજાવવું છે કૃષ્ણ ભાવનામૃત એટલે શું. તો આપણે કઈ રીતના સમજાવશું? હરે કૃષ્ણ ચલો, કોઈ માતાજી. ન બોલતા હોય ને એ લોકો બોલો. હરે કૃષ્ણ બોલો. ચલો, બોલું માતાજી? હરે હા કૃષ્ણ. હા, બોલો બોલો હરે બોલો. હા બોલો માતાજી. બીજા કોણ બોલતા હતા? બોલો માતાજી. મોના અંધારિયા માતાજી બોલો. હરે હરે કૃષ્ણ. હરે
કૃષ્ણ. ઇસ્કોન છે ઈ એક સંસ્થા છે, કોઈ ધર્મ નથી કે જે સનાતન ધર્મનો પ્રચાર કરે છે. હરે કૃષ્ણ. નહીં, આપણે તો કૃષ્ણ ભાવનામૃત એટલે શું, આપણે એની હરે ચર્ચા કૃષ્ણ. કરવાની બોલો છે. માતાજી. હરે કૃષ્ણ. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ બોલો. ભક્તિમાં હરે કૃષ્ણ બોલો. માતાજી માતાજી અનન્ય જ ભક્તિ એક જ વસ્તુ છે એમાં, એક જ ભક્તિ કરવી, બીજી કોઈ ભક્તિ સરસ, કૃષ્ણ ચાલો. સિવાય કોઈ. હરે કૃષ્ણ. હસીભાઈ, હરે કૃષ્ણ બોલો માતાજી. હા, કૃષ્ણ ભક્તિમાં લીન રહેવું. હરી બોલ, ખૂબ હરે સરસ. કૃષ્ણ ચલો, હવે માતાજી. કોઈને કેવું છે? ભગવાનની ભક્તિમય હરે સેવા કૃષ્ણ. કહેવાય. હા, ભગવાનની ભક્તિમય સેવા, પણ ભગવાન એટલે કોણ? કૃષ્ણ. માતાજી બોલું. બોલો, વ્રજરાની વિનીતા માતાજી બોલો. હરે કૃષ્ણ. જીવનની દરેક પ્રવૃત્તિમાં ભગવાનને સમાવી દેવાય એટલે કૃષ્ણ ભાવનામૃત જીવન જીવીએ છીએ આપણે. હરે કૃષ્ણ. ખૂબ સરસ, ખૂબ સરસ. હરી બોલ, હરે કૃષ્ણ. પણ આપણે અહીંયા છે ને ભગવાન કેટલાય બધાય છે ખબર છે ને, એટલે આપણે અહીંયા સ્પેસિફિક કરવું જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ, બરાબર ને. અહીં કેટલા લોકો શિવજીને ભગવાન માને છે, કેટલાય લોકો સાંઈ બાબાને ભગવાન માને છે, કેટલાય લોકો બીજા બધા સંપ્રદાય સાથે જોડાયેલા હોય તો એ બધાને ભગવાન માનતા હોય. પણ બ્રહ્માજીએ સ્વયં કીધું છે, શું કીધું છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ આદિ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બરાબર, ઈશ્વર એકમાત્ર શ્રી કૃષ્ણ છે. તો એ આપણા બધા એનો કન્સેપ્ટ ક્લિયર છે, પણ આપણે જેને સમજાવશું એનો કન્સેપ્ટ ક્લિયર નથી. બરાબર, તો અહીંયા આપણે ભગવાન કહેશું તો એ જેને પૂર્ણ પુરુષોત્તમ માને છે એ સમજી લેશે. તો અહીંયા આપણે સ્પેસિફિક કરવાનું કે ભગવાન શ્રી કૃષ્ણ. તો કૃષ્ણ ભાવનામૃત શું છે? તો એન કેન પ્રકારેન મન કૃષ્ણ નિવેશયેત. ગમે તે પ્રકારે ભગવાનમાં આપણું મન છે એ લાગવું, લગાડવું. બરાબર, તો એવા લોકોનો સંગ એટલે કૃષ્ણ ભાવનામૃત સંગ. તો કૃષ્ણની ભાવનામાં સદૈવ રહેવું. બરાબર, હંમેશા કૃષ્ણ ભાવનામૃત એટલે કૃષ્ણની ભાવનામાં સદૈવ રહેવું અને બધી પ્રકારના સનાતનને એક સાથે લાવવું. તો એટલે શું વળી? તો એક સનાતન શું છે? ભગવાન સનાતન છે. બરાબર, પછી બીજું સનાતન શું છે? જીવ સનાતન છે. અને ત્રીજું સનાતન શું છે? ભગવાનનું ધામ સનાતન છે. તો આ બધા સનાતન છે ને એ બધાને સાથે લાવવાના. તો કૃષ્ણ ભાવનામૃત એટલે જીવ છે એને ભગવાન સાથે જોડવાનો અને જીવ અને ભગવાન બંનેને ભગવાનના ધામમાં લાવવાના. બરાબર, તો આ બધા સનાતન છે એને એક સાથે લાવવાના. તો એ છે કૃષ્ણ ભાવનામૃત. આપણી પ્રેમ કરવાની પ્રવૃત્તિ છે. બરાબર, તો માયાથી આપણે કેટલી વખત શું કહેવાય, આપણે ઢંકાઈ ગયા છીએ, આપણને ખબર નથી, આવૃત થઈ ગયા છીએ. તો અધરવાઇઝ આપણે માયાને પ્રેમ કરશું, અધરવાઇઝ આપણે ભગવાનને પ્રેમ કરશું. તો માયાનું આવરણ હટી અને આપણે કૃષ્ણને પ્રેમ કરવો, હંમેશા કૃષ્ણના સાનિધ્યમાં રહેવું, એ છે કૃષ્ણ ભાવનામૃત. કેટલી બધી અલગ અલગ પરિભાષા પ્રભુપાદે આપેલી છે, પણ અહીં આપણે બેઝિક ક્લિયર થઈ જાય કે કૃષ્ણ ભાવનામૃત એટલે શું, વોટ ઇઝ કૃષ્ણ કોન્શિયસનેસ. બરાબર, તો હવે આગળ વધીએ. તો ઉત્સવો યોજી અને ભગવાનની લીલાઓની ઉજવણી કરવી. તો લીલા સંબંધિત ઉત્સવો યોજવા. તો ઉત્સવો એટલે શું? ઉત્સવ ઉત્સાહ દેવા વાળા. ઉત્સવ માનવ પ્રિય. માનવો છે એ ઉત્સવ પ્રિય છે. બરાબર ને. આપણે આમ કેટલી વાર કેવું હોય કે આમ એકદમ ઉત્સવ આવે ને મંદિરમાં તો આપણે આમ બોરિંગ એકદમ આમ થઈ ગયા હોય ને, આમ નવી લાઈફ, આમ એનર્જી નવી મળી જાય, આમ નવી આમ રિફ્રેશિંગ એકદમ થઈ જાય. એ ઉત્સવ આવે ને તો આપણને બધાને ઉત્સવ ખૂબ જ ગમે. કોને ન ગમે? જેને મેનેજ કરવું હોય એને. બરાબર, કેમ કે એક ઉત્સવ કરવો હોય ને તો મહિના અગાઉથી એનું બધું આયોજન થવા માંડે. આટલા ફૂલ મગાવશું, આ રીતે ભોગ બનાવશું, આ સમય આ કરશું, આ સમય આ કરશું, સેવા ડિસ્ટ્રીબ્યુટ થવા માંડે કે આ છે આ સેવા કરશે, આ સેવા કરશે, આ સેવા કરશે. બધું લોકો ઉત્સવના દિવસે આવે એ બધાનું એરેન્જમેન્ટ વ્યવસ્થિત કરવાનું, પ્રસાદની વ્યવસ્થા કરવાની, બધાને બેસવાનું વ્યવસ્થા કરવાની, કીર્તનની વ્યવસ્થા, સ્ટેજ તૈયાર, કેટલું બધું કામ હોય. તો એ લોકોને ન ગમે. કેટલી વખત ઉત્સવ પતે ને તો ભક્તો હોય ને ત્યાં સુઈ જાય, પછી ઘરે જવાની એટલું ન હોય. પણ ઉત્સવો છે એ આપણે ઉત્સાહ આપનાર છે, નવું આપણામાં પ્રાણ આપનાર છે. તો ઉત્સવોની ઉજવણી આપણે હંમેશા કરવી જોઈએ.
તો તમારો કોઈનો છે અનુભવ એવો કોઈ શેર કરવા માંગે છે એક્સપિરિયન્સ કે કોઈ ઉત્સવમાં તમે ભાગ લીધો હોય, તમને શું એમાં ગમ્યું, તમારા ઉત્સવ પછી શું તમારા ચેન્ટિંગમાં તમારી ભક્તિમાં ઉન્નતિ થઈ? હરે કૃષ્ણ. કોઈ નહીં, કોઈએ ભાગ નથી લીધો આજ સુધી એ કઈ ઉત્સવમાં? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હા, છેલ્લા 25 વર્ષથી દર જન્માષ્ટમી અમારે રાધા કૃષ્ણ મંદિર છે, કૃષ્ણ નરોડા ગામમાં. ત્યાં હું દર વર્ષે કોઈ ને કોઈ સ્વરૂપ ધારણ કરીને સવારે 8 વાગ્યાથી સાંજે 8 વાગ્યા સુધી એક ભગવાનની આરાધના કરું છું. નહીં પાણી ખાવાનું કે કોઈ કશું જ નહીં. 12 કલાક આ રીતે સેવા કરવાની અને ઉત્સવ ઉજવવાનો. સાંજે 8 વાગ્યા પછી આખું પ્રદર્શન પૂરું થાય પછી ભગવાનના દર્શન કરીને અને પછી પ્રસાદ ગ્રહણ કરવાનો. આ 25 વર્ષ ગઈ સાલ પૂરા કર્યા અને 25 વર્ષના છેલ્લા વર્ષે ત્યાં છોકરાઓ સિનેમા ગોઠવ્યો કે બલિરાજે આત્મસમર્પણ કર્યું ને મારે બલિરાજા ભક્તિનું આત્મસમર્પણ કરવું પડે એવું થઈ ગયું. એવો સીન ગોઠવાઈ ગયો. હવે જોઈએ આગલા વર્ષે શું થાય છે. 25 વર્ષની રજત જયંતિ ઉજવી હતી. વાહ, ખૂબ સરસ પ્રભુ. હરિબોલ. કન્ટિન્યુ 25 વર્ષ સુધી કરવું એ ખૂબ મોટી વસ્તુ છે, પણ ખૂબ સરસ પ્રભુ. હરિબોલ. ચલો હવે બીજા કોઈને શેર કરવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અમે લોકો મંદિરમાં તો નહીં, પણ બોલો. મારી ઘરે અમે લોકો અન્નકોટ નો પ્રસાદ હાથે બનાવતા. એટલે આમ કેવું કે મહિના દિવસથી તૈયારી કરીએ બધી સામગ્રીની ની બધી. ત્યારે અને લાસ્ટમાં જયારે સવારમાં કરવાનો હોય ને અન્નકોટ, ત્યારે અમે લોકો 3 વાગે ઉઠી જઈએ. 3 વાગ્યાનું કરતા હોઈએ તો સવારના 8-9 વાગ્યા સુધી કરતા હોઈએ છીએ. હરિબોલ. ખૂબ સરસ કીધું ને. અમે હમણાં નહોતી વાત કરી કે આપણામાં કેપેસિટી છે કે આપણે 56 ભોગ બનાવી શકીએ, તો આપણે બનાવવું જ જોઈએ. ખૂબ સરસ માતાજી. ભગવાનની બેસ્ટ સેવા કરવી જોઈએ. બોલ. ચલો હવે કોઈને કઈ શેર કરવું છે? ઓકે, ચલો કોઈને શેર નથી કરવું. સરસ મજાની જગન્નાથજીની રથયાત્રા હોય એમાં આપણે ભાગ લઈએ. જન્માષ્ટમીમાં શોભાયાત્રા નીકળતી હોય એમાં ભાગ લઈએ. સરસ મજાનું. હમણાં ગોર પૂર્ણિમા આવશે ત્યારે બધા મંદિરોમાં ઉત્સવ હોય છે. ઉત્સવમાં આપણે થાય મંદિર બહુ દૂર છે ત્યાં જવું પોસિબલ નથી, આપણું શેડ્યુલ એવું બિઝી છે. ઘરે આપણે ભગવાનનો અભિષેક કરી શકીએ, ભગવાન માટે 56 ભોગ ઓફર કરી શકીએ. ખૂબ સરસ. આપણે આપણી રીતે ઘરે કરીએ ને, આપણા નાનકડા કુટુંબ પૂરતું, આપણા પરિવાર પૂરતું, તો પણ આપણને એમ એકદમ મજા આવે. આપણે જો બધાના બર્થડે કેવા ઉજવીએ, જો ભવિષ્ય પુરાણ મુજબ શું કીધું છે, માણસ ભગવાનનો જન્મદિવસ અને તેના જેવા ઉત્સવની ઉજવણી કરી પ્રભુને પ્રસન્ન કરે છે અને ભગવાનનો પ્રિય બની શકે છે. તો શું થાય, આપણે ભગવાનને પ્રસન્ન કરીએ અને આપણે ભગવાનના પ્રિય બની શકીએ. તો આવા બધા ઉત્સવો છે ને એ ઉજવવા જોઈએ. રામનવમી છે, રાધા અષ્ટમી છે, ગોપાષ્ટમી છે, બલરામ પૂર્ણિમા છે, બધું. તો આ બધા ઉત્સવોથી એક ઉત્સાહ, આપણા નવો જ ઉત્સાહ જન્મ થાય. અને આપણે જેમ થાય ને કે બોરિંગ આપણે થોડુંક આમ થઈ ગયું હોય કે અત્યારનું કેવું છે, આમ સ્ટ્રેસફુલ લાઈફ છે બધાની, તો એ બધી સ્ટ્રેસ માંથી આમ એકદમ ફ્રેશ થઈ જાય, બહાર આવી જાય. એમ થોડોક સમય તો એ ઉત્સવનું યાદ આપણને આવે. કેવું મેં સરસ આ કર્યું હતું, જે આપણે સેવા કરી હોય ને વારંવાર યાદ આવે કે મેં તો ભગવાનને આવી સેવા કરી હતી, આવી કરી હતી, આવી કરી હતી. જ્યાં જન્માષ્ટમી હોય ને ત્યારે તો 3 દિવસનો ઉત્સવ હોય કે આગલે દિવસે છે જન્માષ્ટમી એટલે બધી તૈયારી કરવાની હોય. પછી આપણે તો સાતમ હોય ત્યારે, બરાબર. પછી જન્માષ્ટમીનો દિવસ તો ફૂલ આખો એમાં જ જાય. 56 ભોગ ને ભગવાનનો અભિષેક, કથા, મટકી ફોડ. પછી વળી બીજે દિવસે પ્રભુપાદનો આવિર્ભાવ દિવસ હોય, નોમના દિવસે, નવમી નંદ ઉત્સવ હોય. તો એ દિવસે પણ એટલું કામ હોય, એટલું આપણે એટલા 3 દિવસના કન્ટિન્યુ ઉત્સવમાં થાકી ગયા હોય ને, પણ બિલકુલ થાક આપણને એમ ફીલ જ ન થાય. જયારે પ્રભુપાદનો હોય ને નોમના દિવસે, પ્રભુપાદનો એપિરિયન્સ ડે, તો ત્યારે વળી રાત્રે જો જન્માષ્ટમીમાં 12 વાગે તો મહાઆરતી થાય, પછી અભિષેક થાય, પછી 56 ભોગ લાગે. તો રાત્રે મંદિરથી ઘરે જતા જ 2-2:30 વાગી જાય. તો પણ બીજે દિવસે નંદોત્સવ હોય ને એમ થાય પ્રભુપાદનો આવિર્ભાવ દિવસ છે, આજે તો ચલો ફટાફટ
ફટાફટ ઉઠીને મંગળા આરતીમાં જવું છે, તો માત્ર 2 કલાકની ઊંઘ થઈ હોય ને તો પણ એટલા આમ ફ્રેશ થઈ જાય ને આપણે, અને તરત ત્યાં મંદિરે પહોંચી જાય, પ્રભુપાદને પ્રણામ કરીને બધું વળી પાછી એને એ છપ્પન ભોગ પ્રભુપાદ માટે બનાવવાના, પ્રભુપાદનો અભિષેક કરવાનો, ચાલુ. તો એ 3 દિવસ અને આખું વર્ષ યાદ આવે. આમ અત્યારે હું તમને કહું છું તો મને એમ થાય કે જલ્દી જન્માષ્ટમી આવે ને એ બધામાં આપણે જાય, કેટલી મજા આવે. તો એક વખત ભગવાનની સેવા કરી છે ને તો એટલું યાદ આવે આપણને, ને આપણે જે સ્ટ્રેસ છે કે જે કાંઈ પણ છે, જે ભૌતિક માયા દેવી હાવી થઈ જાય ને ક્યારેક, તો માત્ર યાદ કરીએ ને તો પણ એમ થાય કે ના આ તો બેસ્ટ છે, કેટલી મજા આવતી હતી. તો બધાએ કરવું જ જોઈએ, ખૂબ સરસ ઉત્સવો ઉજવવા જોઈએ. પછી આગળ 60 થી 64 આ 5 અંગોની ચર્ચા હવે આપણે કરવા જઈ રહ્યા છીએ. આ ખૂબ જ અગત્યના છે, જે 5 અંગો છે કે જે ખૂબ જ અગત્યના છે એની. તો 13મો અધ્યાય છે ને એમાં ફરીથી આપણે આની ડિટેલમાં ચર્ચા કરીશું. અને અહીંયા આપણે જોઈએ તો ચૈતન્ય ચરિતામૃતમાં શું કીધું છે? સાધુ સંગ નામ કીર્તન ભગવત શ્રવણ મથુરા વાસ શ્રી મિર્તેર શ્રદ્ધાએ સેવન. તો કયા 5 અંગ છે? સાધુ સંગ, નામ કીર્તન, ભાગવત શ્રવણ, મથુરાવાસ અને શ્રી મૂર્તિ એટલે સ્ત્રી મૂર્તિ વિગ્રહની પૂજા. તો આ 5 અંગ છે એ ખૂબ જ મહત્વના છે. પછી આગળ શું કીધું છે? સકલ સાધન શ્રેષ્ઠ એ પંચ અંગ, કૃષ્ણ પ્રેમ જન્મા એ પંચ અલ્પ સંગ. તો આ 5 નો અલ્પ પ્રમાણમાં પણ સંગ થાય ને તો કૃષ્ણ પ્રેમ આપણામાં જાગૃત થઈ જાય છે, કૃષ્ણ પ્રેમનો ઉદય થઈ જાય છે. તો આ છે એ સકલ સાધન શ્રેષ્ઠ, બધામાં આ શ્રેષ્ઠ છે. આ 5 અંગો છે ને એ શ્રેષ્ઠ છે. અને એ છે એ કયા છે? તો આગળ આપણે જોઈએ કે સૌથી પહેલું શું છે? અત્યંત ભક્તિ ભાવે અર્ચા વિગ્રહની સેવા કરવી. તો આદિ પુરાણમાં કહેવાયું છે કે જે માણસ સતત ભગવાનના પવિત્ર નામનો જપ કરે છે અને ભગવત સેવામાં ઊંડે સુધી જોડાય અને દિવ્ય સુખ મેળવે છે, તેને માત્ર મુક્તિ જ નથી મળતી પણ ચોક્કસપણે ભક્તિ પ્રાપ્ત થાય છે. માત્ર ભગવાનના નામનો જપ કરવાનો અને ઉત્સવોમાં જોડાય અને ભગવત સેવા કરવાની, તો એને ખાલી દિવ્ય સુખ ન મળે પણ ભક્તિ મળે. તો ભગવાનના ભક્ત છે એ ભક્તિ જ માગે છે, મુક્તિને પણ ઠોકરે મારે છે ને કે મુક્તિ નથી જોતી. ભક્તિ મુક્તિ સ્પૃહા સિદ્ધિ બરાબર કઈ નથી જોતી. મુક્તિ નથી જોતી, ભોગવવાની કઈ પણ આશા નથી, અને અષ્ટ સિદ્ધિ કઈ પણ નથી જોતું. માત્ર શું જોઈ છે? ભગવાનની ભક્તિ. અને એ ભક્તિ કઈ રીતના આવે? તો અર્ચા વિગ્રહની સેવા કરવાથી. તો અર્ચા વિગ્રહ છે ને એ ભૌતિક નથી. આપણે જો ભૌતિક જગતમાં ભગવાન કયા સ્વરૂપે રહે છે? જો આપણી આંખો ભૌતિક છે તો આપણે ભગવાન જો આવે ને સામે તો પણ આપણે જોઈ ન શકીએ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, થોડું નેટવર્ક ઇશ્યુ થઈ ગયું હતું તમારું. ઓકે, તો આ કઈ સમજાણું કે સમજાણું નહીં? ફરીથી કોણ માતાજી? ઓકે, ચલો. તો અર્ચા વિગ્રહ છે ને, હા એ જ હું કહું છું. અર્ચા વિગ્રહ છે ને એ ભૌતિક નથી. તો ભૌતિક જગતમાં ભગવાનનો વિસ્તાર આપણે એને કહી શકાય કે અત્યારે ભૌતિક જગત છે એ કેવું છે? કલયુગ અત્યારે ચાલે છે. તો કલયુગમાં ભગવાન આવે ને તો પણ આપણામાં એટલી પવિત્રતા નથી, શુદ્ધતા નથી. આપણી આંખો ભૌતિક છે, બરાબર, કે આપણે ભગવાનને જોઈ ન શકીએ. તો ભગવાન છે એ અર્ચા વિગ્રહ સ્વરૂપે આપણી સામે સ્વયં સાક્ષાત હાજર છે. તો આપણે કોઈ એમ ન વિચારવું જોઈએ કે આ તો અર્ચા વિગ્રહ છે, આ તો પથ્થરની કે આ તો ધાતુની મૂર્તિ છે, હવે આમાં થોડા ભગવાન હોય, બરાબર. પણ અર્ચા વિગ્રહ ભગવાન સ્વયં સાક્ષાત છે, બરાબર. એવું વિચારી અને આપણે એની સેવા કરવી જોઈએ. તો બધા જ ગૃહસ્થો છે ને એને અર્ચા વિગ્રહ રાખવા જોઈએ અને આખા ઘરે સાથે મળી અને ભગવાનની સેવા કરવી જોઈએ. જો આવું હું નથી કહેતી, રૂપ ગોસ્વામી પાદ કહે છે. તો આપણે આખા વિગ્રહની લઈ આવીએ
અને એની સેવા પણ આખા ઘરે પરિવારે સાથે મળીને કરવી જોઈએ. જો એક વ્યક્તિ પણ આપણને એમ થાય કે બરાબર સેવા નહીં થાય તો ત્યાં સુધી વિગ્રહ ઘરે લાવવા જોઈએ નહીં. કેમ કે વિગ્રહની પૂજા, વિગ્રહની સેવા છે ને ખૂબ જ અગત્યની અને ખૂબ એમ સચોટ રીતે થવી જોઈએ. તો આનાથી શું થાય? ક્લબ છે, સિનેમા છે, બધું બંધ થઈ જાય. ટીવી જોવાની ટેવ છે, મેગેઝિન વાંચવાની, ગપસપ કરવાની, બરાબર, કિટી પાર્ટી બધું બંધ થઈ જાય. તો ઘર પર વિગ્રહ પૂજા કરવામાં આવે ને, રેગ્યુલર જ્યાં વિગ્રહ પૂજા થતી હોય ને, અને વ્યવસ્થિત રીતે, બરાબર, એવું નહીં કે ભગવાન રાખવા ખાતર રાખ્યા છે. તો એ પુરુષો કે જે હોય ગમે એ વ્યસન હોય, ધૂમ્રપાન કરતા હોય, મદિરાપાન કરતા હોય, તો આ બધું પણ બંધ થઈ જાય. માત્ર ઘરમાં વ્યવસ્થિત તમે ડીટીઝ રાખો અને એની સરખી રીતે સર્વિસ કરો, ડીટી વર્શિપ. તો એવું હોય કે મનમાં ક્યારેક આમ એકદમ કામ વાસના જાગૃત થઈ ગઈ હોય, બરાબર, તો શું કરવાનું? ભગવાનના ડીટીઝની એકદમ સરસ સેવા કરવાની, એકદમ આમ મનથી. તો એ કામ વાસના છે એ આપોઆપ શાંત થઈ જાય. કેટલાય લોકો એવી ધારણા કરી લે કે આ અર્ચા વિગ્રહ છે એ કળિયુગ માટે નથી. આપણે યુગ ધર્મ જોઈએ છીએ ને, કેટલી વખત એમ કઈ કળિયુગનો યુગ ધર્મ નથી ડીટી વર્ષી, બરાબર, કળિયુગનો યુગ ધર્મ નથી. અથવા તો આપણે એમ કઈ કે આ તો કનિષ્ઠ અધિકારીઓ માટે છે. કનિષ્ઠ આપણે જોયું હતું ને, કનિષ્ઠ અધિકારી, મધ્યમ અધિકારી અને ઉત્તમ અધિકારી. તો કનિષ્ઠ અધિકારી કેવું હોય કે માત્ર ડીટી વર્શિપ કરે અને હું ને મારા ભગવાન, બસ, બીજા કોઈ સાથે કાંઈ લેવા દેવા નહીં. તો આપણને એમ થાય ને, આપણે તો કનિષ્ઠ અધિકારી નથી બનવું, આપણે ડીટી વર્શિપ નથી કરવી, ડીટી વર્શિપ તો કનિષ્ઠ અધિકારી માટે છે. પણ એવું નથી. ડીટી વર્શિપ, વિગ્રહની સેવા છે ને, એ બધા જ માટે છે. તમારા માટે, મારા માટે, બધા ઉત્તમ અધિકારી હોય ને એના માટે પણ છે. જો હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ છે ને, ગુરુ મહારાજ, કેટલા ઉંમર વાળા છે, આમ થોડાક આમ વાંકા આમ કહેવાય ને એવા વળી ગયા છે. તો પણ એ જ્યારે પણ મંદિરમાં હોય ને ત્યારે પોતાની જાતે જ આરતી કરે, વિગ્રહની સેવા પોતે જ કરે, પોતે જ આરતી ભગવાનની કરે. કેમ? આપણે એમ થાય ને આ તો કનિષ્ઠ અધિકારી માટે વિગ્રહ પૂજા છે, ગુરુ મહારાજ તો ઉત્તમ અધિકારી છે. પણ આ એક્ઝામ્પલ છે ને, બધા માટે છે ડીટી વર્શિપ, એવું નથી કનિષ્ઠ અધિકારી માટે જ છે. પણ કનિષ્ઠ અધિકારીની ભાવના એ હોય છે, હું ને મારા ભગવાન, બીજા કોઈ નહીં. જ્યારે ઉત્તમ અધિકારીની ભાવના શું હોય છે કે હું તો ભગવાનની સેવા કરું, પણ સાથે સાથે મારા બધા જે શિષ્ય છે એને પણ એમાં લગાડું અને એમને પણ ગોલોક વૃંદાવન ધામ મારી સાથે લઈ જાઉં, બરાબર. તો વિગ્રહ સેવાથી શું થાય? ભગવાન પ્રત્યે પ્રેમ ઉન્નત થાય. આપણે અભિષેક કરીએ, વિગ્રહનો ભોગ લગાવીએ, ભોગ બનાવીએ, એમના માટે પ્રાર્થના કરીએ, તો આ બધાથી ભગવાન પ્રત્યે આપણો પ્રેમ ઉત્પન્ન થાય. એક ભગવાન સાથે આદાન પ્રદાન થાય, એક બોન્ડિંગ ભગવાન સાથે રહે. તો પ્રભુપાદે વિગ્રહ લાવવાનું કહ્યું છે. તો આપણે એક એક્ઝામ્પલ થી સમજીએ કે વિગ્રહ લાવીએ તો શું ફાયદો થાય. જો પેલા આપણે વિગ્રહ નથી ઘરે, બરાબર, અને આપણે ઘરે ઓફિસેથી અથવા જોબ પરથી ઘરે જઈએ છીએ તો શું વિચારીએ, ચલો ને મારા બાળકો માટે ફ્રૂટ લઈ જાઓ, અથવા તો પત્ની માટે, પતિ માટે આ કઈક વસ્તુ લઈ જાઓ, બરાબર. તો એ બધા રિલેશન કેવા છે? ભૌતિક છે, આજ જન્મ પૂરતા મર્યાદિત છે. હવે વિગ્રહ આપણા ઘરમાં છે તો આપણે કેવું વિચારશું, ચલો ને હું ગોવિંદ માટે ફ્રૂટ લઈ જાવ, ગોવિંદ માટે ફૂલ લઈ જાવ, જે પણ આપણે ભગવાનનું નામ રાખેલું હોય, બરાબર. તો તરત આપણી ભાવના ચેન્જ થઈ ગઈ, બરાબર. તરત આપણી કોન્શિયસનેસમાં ફેર આવી ગયો, પરિવર્તન થઈ ગયું ને, કૃષ્ણ કોન્શિયસનેસ થઈ ગઈ આપણી તરત જ. તો આ ફાયદો છે. આવી રીતે આપણી કોન્શિયસનેસ છે એ ચેન્જ કરવાની. પણ એક વખત તમે ડીટીઝ ઘરે લઈ આવો પછી ડીટીઝની ટાઈમ ટુ ટાઈમ બધી જ સેવા થવી જોઈએ. જો રોજ એના વસ્ત્ર ચેન્જ કરવા પડે, જો રોજ પોસિબલ ન હોય તો વીકમાં એક દિવસ તો કરવા જ જોઈએ. પછી ભગવાન ક્યાંય પડેલા હોય વિગ્રહ ને, આપણે ક્યાંય ફરતા હોય, ભગવાનને 8-10 દિવસથી તો આપણે ઘરને લોક કરીને જતા રહ્યા છીએ, ભગવાન તો ભૂખ્યા, બરાબર. તો એવું ચાલે નહીં. તો ભગવાનની ડીટીઝ વર્શિપ છે એ એકદમ સરસ રીતે થવી જોઈએ. ભગવાનને 12 વાગે એટલે રાજભોગ લાગવો જોઈએ, મતલબ રાખવો જ જોઈએ. પછી તમે એક દિવસ 1 વાગે જમાડો, એક દિવસ 2 વાગે જમાડો, એક દિવસ 11 વાગે જમાડો તો ચાલે નહીં. એ માતાજી, અમારે તો દર રવિવારે છે ને 12 જ જમવાનું હોય. તો ઘરે ભગવાન કે એ તો હવે ગમે તે ખાઈ લે, અમે ડ્રાય ફ્રૂટ અર્પણ કરી દઈ, પાણી ને દૂધ અર્પણ કરી દઈ. કેમ? તમે જમવા બહાર જાઓ, સરસ મજાનું બહાર જમો. સરસ તો નો કહેવાય, પ્રસાદ જ સરસ કહેવાય, પણ ભૌતિક લોકોની પરિભાષામાં કે સરસ બહાર જમો ને ભગવાનને ભૂખ્યા રાખો, તો એવું ચાલે નહીં. જ્યારે એ બધી કરવાની આપણામાં કેપેસિટી હોય ત્યારે આપણે ડીટીઝ લાવવા જોઈએ.
ચલો હવે 1 કલાક આપણી થઈ ગઈ છે. આપણે 5 મિનિટનો બ્રેક લઈએ. કોઈને કીર્તન લેવું હોય તો એ લઈ શકે છે. હરે કૃષ્ણ. કોને કીર્તન લેવું છે? સુરક્ષાબેન પટેલ. હરે કૃષ્ણ માતા. કૃષ્ણ માતાજી. હા, કીર્તન નથી લેવું. તમે થોડું દાન ને પેલા આપણે જે આવ્યું છે ને ગ્રુપમાં, એ થોડી વાત કરી દો ને. ઓકે, અને હા. પ્રચાર કરવાનું છે, અને આપણે જે લાઈવ મેમ્બરશીપ નું છે ને એ બી વાત કરવાની છે. પણ મારી પાસે પીપીટી છે નહીં. ઉભા રહો, ચલો અત્યારે બ્રેકમાં જેને જવું હોય એ જાય. ત્યાં સુધી હું સર્ચ કરી લઉં પીપીટી, પછી આપણે શેર કરીએ. ત્યાં હા સુધી માતા. કોઈને કીર્તન લેવા હોય તો કીર્તન લઈ શકે છે. હરે કૃષ્ણ. કોને કીર્તન લેવું છે કોઈને? હરે કૃષ્ણ. વ્રજરાની વિનીતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. મને તમારો અવાજ બહુ ગમે છે. તમે કીર્તન લો, ચલો. 2 મિનિટ માતાજી લઉં. રિયલમાં. હા હા, સારું, લઉં ચલો. 2 મિનિટ. હા, જોઈ મારા ચશ્મા આપને ફટાફટ. બાર તમારા આવ્યા છે 2 મિનિટ. હરે કૃષ્ણ માતાજી. રાધા કૃષ્ણ પ્રાણ મોર યુગલ કિશોર, જીવાને મરણે ગતિ આરે નાહી મોર. રાધા કૃષ્ણ પ્રાણ મોર યુગલ કિશોર, કાલિંદીર કુલે કદંબ રવાના, રતન વિદીર ઉપર બસા બધુ જન. શ્યામ ગોરી અંગે દીપ ચંદનેર ગંધ, ચામર ડુલાબ કબે હેરિબ મુખ ચંદ્ર. ગદિયા માલ તીર માલા દીન દોહર ગલે, અધરે તુલિયા દીપ કર્પૂર તાંબૂલે. લલિતા વિશાખા આદિ યત સખી વૃંદ, આજાય કરીબ સેવા ચરણાર વિંદ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ દાસેરાનુદાસ, સેવા અભિલાષ કરે નરોત્તમ દાસ. રાધા કૃષ્ણ પ્રાણ મોર યુગલ કિશોર, હરે કૃષ્ણ કૃષ્ણ અને હા, કૃષ્ણ હરે મારો ક્લાસ હરે, સાથે ચિંતનનો ફોન સ્ટાર્ટ હરે ક્લાસનો હોય તો રામ ફોન હરે કરતો ન આવ્યો મને. રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. ખૂબ સરસ માતાજી. આમ નામ રાધા ગોવિંદજીની સેવા કરતા રહો. ખૂબ ખૂબ ધન્યવાદ. હરી બોલ. અને એટેન્ડન્સ લિંક આવી ગઈ છે. તમે બધા એટેન્ડન્સ ભરી દેજો. અને જીવેશ્વર કૃષ્ણ પ્રભુ જોઈન થાય ને ત્યારે સુરક્ષા માતાજી મને કહેજો. હા ત્યાં હા સુધી આપણે માતાજી. ક્લાસ આપણો આગળ ચાલુ કરીએ.
હરે કૃષ્ણ. અવાજ નથી આવતો માતાજી તમે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હું નથી બોલતી નથી કાંઈ. વિડીયો બી ઓફ છે તમારો. અહીંયા પહોંચ્યા ને આપણે. ભક્તોના સંગમાં શ્રીમદ ભાગવતમ કથા શ્રવણ કરવું જોઈએ. જીવેશ્વર કૃષ્ણ પ્રભુ આવી ગયા છે તો આપણે એક એ જોઈ લઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. મને પોસ્ટ આપજો. હા. ઓકે, હું સ્ક્રીન શેરિંગ બંધ કરું ને? હા વાંધો નહીં, અહીંયાથી હું કરીશ તો પણ બંધ થઈ જશે. ઓકે ઓકે. હરે કૃષ્ણ બધાને. મેઇન તો એક આપણે ટેમ્પલ બની રહ્યું છે. આખા દિવસથી જોરો શોરોમાં પ્રચાર થઈ રહ્યો છે કે ટેમ્પલ બની રહ્યું છે અને ઓપનિંગ ડેટ પણ જાહેર થઈ ગઈ છે, બધાને ખ્યાલ હશે. અને મોટાભાગની જે આવવાના છે સેવામાં પહેલા અને ઓપનિંગ વખતે, ઓપનિંગનું બુકિંગ બાકી છે હજી જવાનું, પણ જે સેવામાં જેને મેઇન રીતે જે દીક્ષા લેવાના છે, દીક્ષાનો પ્લાન કરી રહ્યા છે, જે દીક્ષિત છે, તો એમના માટે એક આપણી ગુજરાતી ટીમની અલગથી એક યાત્રા ગોઠવાઈ રહી છે 20 મે થી 23 મે સુધીની. તો એમાં શું આપણને મળશે કે કેવું હોય કે કોઈ બી ટેમ્પલમાં જાઓ તો તમને ડાયરેક્ટ સેવા, મતલબ તમારી કોઈ પણ અંદર ઇન્વોલ્વમેન્ટ હોય ને તો જ મળે, નહીંતર ડાયરેક્ટ સેવા મળે નહીં. તો અત્યારે આપણી જોડે મોકો છે કે ડાયરેક્ટ સેવા મળવાનો. અને ડાયરેક્ટ સેવા ઇન ધ સેન્સ કે તમે જ્યારે દીક્ષા લેવા જશો ત્યારે તમને ખબર પડશે કે ભોગ ધરાવતી વખતે કે કેવી રીતે મંત્ર બોલવાના, કે મંગળ આરતીમાં તમારે કેવી રીતે કયા ઓર્ડરમાં તમારે આરતી ઉતારવાની, પહેલા રાખવાની, પછી કોની, એ બધું તમને ફિઝિકલી ને રિયલ ટાઈમમાં જોવા મળશે તમારે. તો યાત્રા માટે એક તો આ અપીલ કરવા આવ્યો છું આજે, અને બીજી એક આપણું જે ટેમ્પલનું જે ડોનેશન ચાલી રહી છે ડ્રાઈવ, એના માટે. તો સૌથી પહેલા તો કમ્પલસરી કોઈના માટે નથી, પણ આપણે 17માં 18 અધ્યાયમાં 17મા અધ્યાયમાં જોઈએ છે કે કેવી જગ્યાએ દાન કરવું જોઈએ આપણને. લેવલ 1 લેવલ 2માં બધા આપણે જોઈને આવે છે કે આપણે મૃગારીની વાર્તા પણ જોયેલી છે કે ખાલી રાધાકૃષ્ણના મંદિર માટે જે પણ ડોનેટ કરે છે તો એના ભોગવના બંધનો કપાય છે અને એમની ગતિ બહુ સુસુખમ થાય છે. બરાબર. તો એના માટે પીપીટી ઇંગ્લિશમાં છે, પણ મેઇન આપણે ખાલી કન્સ્ટ્રક્શન કેવી રીતે ચાલી રહ્યું છે એ મોટા મોટી જોઈ લઈશ, વધારે ટાઈમ નહીં ગયો તમારો. અને ચાલુ કરતા વખતે ફરીથી કહી દઉં છું કે કમ્પલસરી કાંઈ નથી, જે તમે ડોનેશન આપો કે ના આપો, બરાબર. જે કોર્સિસ ચાલુ છે ફ્રી એ ચાલુ રહેવાના છે. એવું નથી કે કોઈ ડોનેશન નહીં કરે કે કોઈની કન્ડિશન નથી સારી તો નથી કરી શકતા તો એમના માટે ક્લાસ બંધ થઈ જશે, એવું કાંઈ છે નહીં. બરાબર. તો એ વાતને પહેલી ધ્યાનમાં લેજો અને પછી આપણે સ્ટાર્ટ કરીએ ડોનેશન આપીએ. આ એમના માટે છે કે જે મતલબ આ લાગતા હોય કે આ 18 ડેઝમાંથી તમને કંઈક મળ્યું છે અને મળ્યા પછી તે તમે જીવનમાં ઉતારવા માંગો છો કે ભાઈ મારે આ લક્ષ્મીનું દાન આવી રીતે કરવું જોઈએ, તો એમના માટે પ્રોત્સાહન માટે અપીલ છે. તો વાય ડુ વી નીડ ટેમ્પલ, મતલબ ટેમ્પલ કેમ જોઈએ આપણને? તો બધાને ખબર છે કે આપણે મૂર્તિ પૂજા નહીં, વિગ્રહ પૂજામાં માનીએ છીએ. બરાબર. તો એક જગ્યાએ ટેમ્પલ હોય તો સ્પિરિચ્યુઅલી સર્ચાર્જ એટમોસ્ફિયર, કે આજુબાજુનું એટમોસ્ફિયર, મતલબ તમે નો ડાઉટ આપણે કરીએ છીએ, સવારે મંગળ આરતી કરીએ છીએ, બધા ઓનલાઈન જપવામાં મળીએ છીએ, બરોબર છે. પણ એક વખત તમે ઓનલાઈન જુઓ, મતલબ ઓનલાઈનમાં કેવું કે મતલબ કોઈનો ફોન આવ્યો તો આ વિડીયો બંધ કરીને ફોન અટેન્ડ કરીને આવી ગયા, બરાબર. તો ડિસિપ્લિન એટલી બધી હોતી નથી. આપણે ગમે તેટલું ટ્રાય કરીએ પણ એ થોડા રૂપફુલ રહી જ જાય છે. જ્યારે ટેમ્પલમાં તમારે એન્વાયરમેન્ટ કેવું હોય કે તમારે મતલબ તમને ફોન આવ્યો ને તો તમારે અંદરથી જ તમને જે કહે ને અંતરાત્મા કહે કેવી રીતે સાયલેન્ટ કરી દો, આટલી આરતી પતાવીને પછી હું એટેન્ડ કરીશ. તો ટ્રાન્ક્વિલિટી કે સ્પિરિચ્યુઅલ સર્ચાર્ડ એટમોસ્ફિયર, તમારું એટમોસ્ફિયર જે જોઈએ
એના માટે એક ટેમ્પલ જરૂરી છે. એજ્યુકેશન એટલે આપણા જે ઈશ્વરના ટેમ્પલ હોય એ પણ આપણે આગળ જોઈએ છે કે પ્રભુપાદે એવી સિસ્ટમ કરી છે કે જે પણ અજ્ઞાનતા જે છે અને એ બધાના પર બોમ્બાર્ડમેન્ટ કરે છે એજ્યુકેશન સિસ્ટમ. તો આપણા ક્લાસ તો છે જ એનો પ્રાઇમ એક્ઝામ્પલ. અને બીજું એક્ઝામ્પલ એ છે કે ટેમ્પલ જયારે બની જશે ત્યાં આખું અંદર ગીતા ના ક્લાસ ઓફલાઈન કરવાની સુવિધા પણ હશે. જેવી રીતે સ્કૂલ કોલેજમાં આપણે કરીએ છીએ ત્યાં જવાનું, એકાદ વીક રોકાવાનું, મતલબ ટીચર ટ્રેનિંગ કોર્સ ને એ બધું તો ઓલરેડી ચાલુ જ છે, પણ લેવલ 1 લેવલ 2 એની પણ ફ્યુચરમાં સુવિધા રહેવાની છે આપણે. તો એ પણ છે. એજ્યુકેશન બીજો પોઈન્ટ છે. મેડિકેશન તો જે બીજા બધા હોસ્પિટલ ને બધું જે ગૌશાળા છે એ બધા પણ આપણને લાભ મળશે એમાં, કે એમાં આપણે કરવું હોય તો એ બધા માટે ટેમ્પલ જરૂરી છે. બરાબર. તો એના બધા પ્યોરિફિકેશન થાય કે આપણું અંદરથી કે ઘણા બધાને આપણે લેવલ 1 ચાલુ થતા ત્યારે રિવ્યુ લઈએ છીએ કે ભાઈ તમને કેવું લાગે છે કે આ અટેન્ડ કર્યા પછી. તો બધા કહે છે કે ઘણી બધી ખોટી આદતો છૂટી ગઈ, ઘણી ખોટી સંગતો છૂટી ગઈ. બરાબર. ક્લીનલીનેસ મતલબ કેવું કે આપણે કોવિડના ટાઈમમાં હતા કે થોડીક વાર થાય બહાર જઈને આવીને સેનિટાઈઝ કરી દઈએ આપણા હાથને, તો બસ એ આપણા હાથનું પ્યોરિફિકેશન કરે છે. એના માટે ટેમ્પલ જરૂરી છે. શું કહે છે બીજું કે ટેમ્પલ પ્રોવાઇડ્સ અ કમ્યુનિટી ટુ સેન્ટર્ડ પ્રિન્સિપલ લવ એન્ડ એફેક્શન. તો આપણો જે એસોસિએશન જે મતલબ હવે તો ઘણી બધી યાત્રા થઈ ગઈ આપણી ગુજરાતની, પણ જે પણ માયાપુર આવેલા હતા, ડાકોર આવેલા હતા, માલસર આવેલા હતા, એ બધાને ખ્યાલ છે કે પહેલા આપણે સુધી આટલા મતલબ ઉંમરના થઈ ગયા એકબીજાની સાથે મળેલા નતા, તો પણ ટેમ્પલ એક એવી વસ્તુ છે કે બધાને કનેક્ટ કરીને રાખે છે કે વૈષ્ણવ નો મતલબ અપરાધ ના થવો જોઈએ, એને કોઈ તકલીફ ના પડવી જોઈએ. આપણા સાથે કીર્તિકુમાર પ્રભુ આવતા હતા અને બીજા બધા ઘણા પણ વોલેન્ટિયર આવતા હતા. તો મતલબ એમનું યાત્રા તો કરવાની જ બધાને, પણ વોલેન્ટિયરના માઇન્ડસેટ કેવા હોય કે કોઈને તકલીફ નથી પડતી ને કોઈ મતલબ જેને નથી ચલાતું ઉંમરવાળાને તેમનું કઈ ખબર સામાન ઉચકી દઈએ આમ તેમ. તો આ જે લવ એન્ડ એફેક્શન એક બંધાય છે એ ટેમ્પલ થ્રુ જ, એ મતલબ એક કડી છે કે ભગવાન કહે છે ને પેલામાં કે માળામાંથી બધા ગુંથાયેલો એવી રીતે એક ટેમ્પલ સેન્ટરમાં છે અને બધાને આવી રીતે પકડી રાખે છે. એન્ગેજમેન્ટ તો અલગ અલગ ઓપોર્ચ્યુનિટીમાં તમારી સ્કિલ એબિલિટીમાં એટલે સર્વિંગ કેવી રીતે તમે ગોડને કરી શકો ભગવાનને, એના માટે તમને એન્ગેજ કરી શકે છે. કે જે આગળ કીધું એમ અત્યારે આપણે યાત્રા કરવાની છે મેંગલોરમાં, તો જે પણ માતાજીને સારું ગુજરાતી ફૂડ બનાવતા આવડે છે એ આપણે ત્યાં બનાવવાનો પ્રોગ્રામ રાખેલો છે કે ભગવાનને આપણું ગુજરાતી મતલબ ત્યાં નો ડાઉટ ભગવાનને તો 56 ભોગ ને બધું એનાથી વધારે લાગે, પણ ત્યાં મેંગલુરુમાં મતલબ જેને અફેક્શન હોય ને કે મારો લાલો મારા કૃષ્ણ ભગવાન ને ત્યાં તો બધું સાઉથ ઇન્ડિયન ફૂડ જ મળતું હોય. તો અત્યારે આપણે ગુજરાતી જવાના છે ડીઓટી, અહીંયાથી ગુજરાતી કઈ પણ વાનગી હોય કે જે અહીંયા જ બનતી હોય એ પણ આપણે ઓફર કરવાનો મોકો મળશે આપણને. તો આવી રીતે આપણું પણ એન્ગેજમેન્ટ થાય કે આપણને જે આવડે છે એ ભગવાન પ્રત્યે આપણે આગળ લગાવી શકીએ. બરાબર. તો શિવ પ્રભુપાદના કોટે છે આ બધા કે એમને શું કહ્યું છે બધું કે ભગવાનનો કે છે કે ઇફ યુ બિલ્ડ a temple to Lord Krishna in this world, he will build the palace for you in the spiritual world Vaikuntha. તમે અહીંયા ભગવાનના રાધા કૃષ્ણના મંદિર માટે તમે જે પણ સહાયતા કરશો નાની મોટી, તો ભગવાન સ્પિરિચ્યુઅલ વર્લ્ડ વૈકુંઠમાં તમારા માટે જગ્યા બનાવશે. બરાબર. તો આ રીતનું છે અને આ જે તમને ફોટોમાં દેખાય છે એ રીતનો પ્લાન છે આપણે ઇસ્કોન મેંગલુરુનો, અને બહુ સરસ જગ્યા છે. ત્યાં મતલબ જે કોઈ નોન ડિવોટી પણ આપણી સાથે આવે કે માની લો કે તમારા ફેમિલીમાંથી તમે એકલા જ કૃષ્ણ કોન્શિયસમાં છો, બીજા કોઈ કૃષ્ણ કોન્શિયસમાં નથી, તો પણ તમે એકવાર મંદિરે લઈ જાઓ ને ત્યાંના આજુબાજુનું એટમોસ્ફિયર જ એટલું સરસ છે કે કોઈ હિલ સ્ટેશન પર તમે પિકનિક કરીને આવ્યા હોય ને એવું. તો એ પણ છે. શિવમ પુરાણનો રેફરન્સ આપેલો છે કે ગ્લોરીફાઈ કરે છે કે કેવી રીતે ટેમ્પલ બનવું જોઈએ. નરસિંહ પુરાણના રેફરન્સ છે, પદ્મ પુરાણના રેફરન્સ છે, પીપીટી ગ્રુપમાં મૂકવામાં આવશે. વામન પુરાણના, વિષ્ણુ દામોદર, ઘણા બધા રેફરન્સીસ છે કે કેવી રીતે કેમ કરવું જોઈએ આપણને. બરાબર. બાકી સેવા છે અલગ અલગ કે માર્બલ ટેમ્પલ પર ફ્લોર તો 51 લાખ લખેલા છે, 2 સેવા અવેલેબલ છે. આ જૂની પીપીટી છે અત્યારે આમાંથી કોઈ સેવા ઘણા બધા લઈ પણ લીધી હોય તો એવું છે. અને આ આંકડો જોઈને ડરવાની જરૂર નથી. 51 લાખ કીધા એટલે કે માર્બલ એટલે મારે પોતાને કેવું સિગ્નેચર એને પોતાને આપવાના છે, મારી કોઈ કેપેસિટી નથી. તો એવી રીતે હું ધારી લઉં છું કે તમારી પણ નહીં હોય
બરાબર. પણ આમાંથી આપણે 1 મીંડું, 2 મીંડું, 3 મીંડું, 4 મીંડા જેટલા પણ મીંડા ઓછા કરીને જેટલું ડોનેટ કરી શકીએ ને, ફૂલ દે તો ફૂલની પાંખડી, તો એ પણ ભગવાન માટે જ છે. બરાબર. એટલે આંકડા શેના માટે મૂકેલા છે કે આપણી હજી આટલી જરૂર છે એમ. બરાબર. તો એ એન્કરેજ કરવા માટે, એવું નહીં કે બધાને ડરાવવા માટે કે આટલું બધું ડોનેશન આપણી જોડેથી રહેશે. બરાબર. આપણાથી જેટલું બનતું હોય એટલું આપવાનું છે. બાકી ઘણા બધા ડોનર એવા પણ છે કે એક સેવા આખી વહી દેવી છે. માની લો કે માર્બલ રેઝિંગની 5 લાખની સેવા છે કે હું ઉપાડી લઉં, તો મતલબ જેવી રીતે આપણી ક્લેરિટી આવે, આપણી ભક્તિ, આપણી સુકૃતિ જેટલી ભેગી થાય એવી રીતે આપણે સેવા કરવાની છે. બરાબર. તો અહીંયા કોઈ ફોર્સ નથી. અને બીજી વાત એ એડ કરવાની પહેલા રહી ગઈ કે ઘરના મતલબ મેમ્બરથી મતલબ કઈ વિવાદ કેવી કરીને કોઈ નથી કરવાની. બરાબર. ઘરના મેમ્બર ના પાડે છે તો નથી કરવાની, અને કોઈને કહેવાની પણ જરૂર નથી કે ભાઈ મને આવું છે તો હું નથી કરતો. એટલે એ પણ તમારી પ્રાઇવસીનું ધ્યાન રાખવામાં આવશે. તો બધા સુખ સંમતિથી આપવા માંગે તો આપવાની, નહીં તો નહીં આપવાની. બરાબર. ક્લાસ બધા માટે ચાલુ રહેશે. આ રીતની અલગ અલગ સેવા છે, અને આવી રીતે સેવા આપણે ભાગ પડતી પણ રહી શકાય. માની લો કે અત્યારે આપણું ગુજરાતીનું ડોનેશન 3 લાખ જેટલું થઈ ગયું છે ઓલરેડી, બધાનું ભેગું થઈને. બરાબર. તો અહીંયા માની લો કે શયન રૂમ સેવા આપણે લેવી હોય તો આપણે ગુજરાતી તરફથી એક આખી ટોટલ લઈ શકીએ. એવી રીતે આપણે જે પણ ફંડ પહેલા ભેગું કરીએ છીએ અને પછી આપણે અંદર ડિસ્કસ કરીને કોઈ પણ એક સેવા આખી લઈ શકીએ. એ ગુજરાતી સેવા, ગુજરાતી કમ્યુનિટીની સેવા, શયન રૂમની સેવા છે કે 5-7 સેવા છે, તેવી રીતે આપણે લઈશું આપણે સેવા. બરાબર. તો બધા ટુકડે કરીને કોન્ટ્રીબ્યુશન કરે છે. આવી રીતે અલગ અલગ સેવાઓ છે. અને બેંક ડિટેલ એ પણ વોટ્સઅપમાં આજે સુરક્ષા માતાજીને કહીશ તો એ મેસેજ મૂકી દેશે ગ્રુપમાં. કોઈને કઈ એ રિગાર્ડિંગમાં પેમેન્ટમાં કે એમાં રિગાર્ડિંગમાં કોઈને પણ ક્વેશ્ચન હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. તો બસ આટલું હતું. અને બીજો એક ટોપિક પણ હતો, દીપ્તિ માતાજી, બીજું શું હતું શેર કરવાનું આપણે? ઓકે, તો મેમ્બરશિપ, LPM. ઓકે. તો હા, LPM નું પણ બતાવી દઉં. લાઈફ મેમ્બરશિપ માટે પણ એક સરસ એવી ઓફર આપેલી છે. નામસ્તા પ્રભુ, પરમ દિવસે જ મીટિંગ હતી, હું એમાં ગયો હતો. તો એમાં જેવી રીતે તમને દેખાય છે સ્ક્રીન પર, પ્રભુએ એવું કીધેલું હતું કે તમે મંદિર નિર્માણની સેવામાં જે પણ કોન્ટ્રીબ્યુશન આપો ને, એ તમારે લાઈફ પેટ્રોન મેમ્બરશિપમાં પણ તમારે ઇન્ક્લુડ કરવું હોય તો થઈ જાય. ભાઈ જે નવા ડીઓટી હોય એમને તો લાઈફ પેટ્રોન મેમ્બરશિપ શું એ ખ્યાલ ના હોય, તો એ બ્રીફ હજી 2-3 મિનિટ વેસ્ટ તમારી કે લાઈફ પેટ્રોન મેમ્બરશિપ શું હોય. તો આપણામાંથી ઘણા વચ્ચે લલિત કુમાર પ્રભુ ને બધાની જોડે લાઈફ પેટ્રોન મેમ્બરશિપ છે, ઓલરેડી છે. અને ગયા વર્ષે વૃંદાવન પણ જઈ આવ્યા એમાં. બરાબર. એમાં શું બેનિફિટ હોય? પહેલા તો સૌથી પહેલા એ કે જે ગૌર પૂર્ણિમા આવે છે ને ત્યાં સુધી એનું જે મૂલ્ય છે 35,555 છે, અને એના પછી 55,555 થવાનું. બરાબર. તો એમાં એક વખત તમે મતલબ લો તો શું ફાયદો તમને મળે એ હું તમને બ્રીફમાં કહી દઉં. કે પહેલું તો લાઈફ પેટ્રોનશિપ કાર્ડ આવે, જેવું તમારું ATM કાર્ડ હોય ને એવી રીતનું એક કાર્ડ આવે, એમાં તમારું લખ્યું હોય. પછી એમાં સ્ટે એટ ઇસ્કોન ગેસ્ટ હાઉસ એટ વેરી નોમિનલ ચાર્જીસ ટુવર્ડ મેન્ટેનન્સ. એટલે માની લો કે તમે ઇસ્કોનના કોઈ ટેમ્પલમાં એમને તમે રહેવા જતા હોય તો એક દિવસના 5,000 કે 2,000 કે 3,000 વોટ એવર ઇટ ઇઝ, જે પણ અમાઉન્ટ થતી હોય, તો એ રેગ્યુલર માણસ માટે છે કે જેની જોડે LPM લાઈફ પેટ્રોન મેમ્બરશિપ નથી એના માટે. જો તમારી જોડે આ કાર્ડ હોય અને તમે વેલ એડવાન્સમાં કીધેલું હોય, કેમ કે એ પણ ફટાફટ ભરાઈ જતું હોય છે, કે વેલ એડવાન્સમાં કીધું હોય, કોઈ તહેવાર આજુબાજુમાં ના હોય તો એ ટાઈમ પર તમને એકદમ સસ્તા ભાવે ખાલી મેન્ટેનન્સ તમારે આપવાનું. એ મેન્ટેનન્સ તમે આપો ને એ નોમિનલ ચાર્જ હોય, એટલામાં તમને એ પણ એ બધી સુવિધાવાળો રૂમ તમને મળી જાય. બરાબર. તો એક એ બેનિફિટ છે. અને રેગ્યુલર ઇન્ટિમેશન ઓફ ઇસ્કોન ફેસ્ટિવલ, કે કંઈ પણ ટેમ્પલમાં ફેસ્ટિવલ થતા હોય એના ઇન્વિટેશન તમને મળે. પછી બીજો એક મેજર બેનિફિટ એ છે કે તમને શ્રીલા પ્રભુપાદની બધી બુક
જે પણ નાની મોટી બુક્સ છે એ નાની બુક્સ સ્પેશિયલી એ બધી મળે. અને એના સિવાય ભાગવતમનો સેટ, શ્રીમદ ભાગવતમનો સેટ, એટલે બધાને ખ્યાલ હશે કે 18 બુકનો સેટ આવે, મતલબ 18 થી 20 જેટલું આખું પાર્સલ આવે છે કાર્ટૂન ભરીને. તો એ પણ મતલબ એની કિંમત પણ ગણવા જઈએ ને આપણે તો 8 થી 10 હજાર રૂપિયા તો એ પણ થતી હોય છે. તો એ પણ આપણા બુકના રૂપે પાછા આવી જઈએ. અને તમને જે પણ યાત્રાની ટ્રીપ હોય એ બધામાં પણ તમને ઇન્ટિમેશન મળે છે કે તમને ખ્યાલ આવે કે અહીંયાથી આ યાત્રા જવાની છે તો તમે જઈ શકો છો. પછી સેમિનાર્સ ને એવું હોય તો પણ તમને કોઈ વખત એ બધું રાખતા હોય ટેમ્પલમાં તો ઇન્ટિમેશન આપે. અને તમારો બર્થડે હોય કોઈનો જેને લીધું હોય તો એની માટે સ્પેશિયલ પૂજા બર્થડે ના દિવસે ટેમ્પલમાં થાય, ભગવાનના સમય અભિષેક ના જેવું. બરાબર. તો આ રીતનું લાઈક પેટ્રોન મેમ્બરશિપ હોય. અને આ જે ટેમ્પલ કીધું ને મેં, જે રહેવાનું ને બધું, એ વર્ષમાં 3 દિવસ રહેવા મળે. અને કોઈ પણ ટેમ્પલમાં એવું નહીં કે ઇસ્કોન આપણે બેંગલુરુથી કનેક્ટ થઈએ તો નહીં. બરાબર. બેંગલુરુ સિવાય તમે ઇન્ટરનેશનલ ઇવન બહાર જાઓ ઇન્ડિયાની બહાર તો પણ મળે. પણ એમાં કન્ડિશન એટલી છે કે આપણે જે આ કરીએ છીએ ડોનેશન સેવા ભાવથી થવું જોઈએ આપણે. બરાબર. એવું નહીં કે આપણે કન્ટ્રી ક્લબની કે મહિન્દ્રા ક્લબની આવી એમાં પણ મેમ્બરશિપ બધા આપતા હોય છે આવી રીતે કે 2 દિવસના વર્ષના આટલા 2-3 દિવસ તમે આવો તો અમે આ તરફથી બધું. એ નથી. આ સેવા માટે છે. બરાબર. અને કોઈ પણ ટેમ્પલ હોય ને, હું તમને ફ્રેન્કલી કહું તો ટેમ્પલમાં 3 થી 4 કે ટેમ્પલ વાઇઝ અલગ અલગ હોય છે સંખ્યાની, એટલા જ રૂમ હોય છે કે રેડ પેટ્રોલ મેમ્બરશિપ માટે. તો એવું નહીં કે એક વખત મેમ્બરશિપ કાર્ડ મળી એટલે મને હું જઈશ તો મને હું કાર્ડ બતાવીશ તો મને રહેવા મળી જશે, એવું નથી હોતું. 90% થી વધારે ઉપર એવું થાય છે કે મળતું નથી. અને એના રીઝન પણ અલગ અલગ હોય છે. એક તો ક્રાઉડેડ ટેમ્પલ કેટલું છે. માની લો કે તમે વૃંદાવન જાઓ કે પછી માયાપુર જાઓ કે પછી જુહુ ટેમ્પલમાં જાઓ, જ્યાં ક્રાઉડ વધારે છે ત્યાં રૂમ મળવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય. બરાબર. અને બીજું એક ક્રાઇટેરિયા એ છે કે ફેસ્ટિવલ આજુબાજુમાં હોય તો રસ વધારે હોય તો પણ ચાન્સીસ ઓછા છે. અને ત્રીજો પોઈન્ટ એ છે કે તમારું પહેલા ઇન્ટિમેશન આપવું પડે. એવું નહીં કે કાઢવીને સીધા ટેમ્પલમાં પહોંચી ગયા. તમે ફોન પર તેમને વાત કરો કે આ તારીખે મારો પ્લાન છે આવવાનો, તો એ તમારો ફોન કર્યાનો અને ત્યાં પહોંચવાનો એ બંનેને વચ્ચે ટાઈમ ગાળો કેટલો મોટો છે. જેટલો ટાઈમ ગાળો મોટો તો એટલા તમને મળવાના ચાન્સ વધારે. બરાબર. તો એ રીતનું હોય છે. તો એવું નહીં વિચારવું કે પછી આ કાર્ડ હોય ને પછી મને ખાલી રૂમ માટે થઈને નહીં રહેવું જોઈએ. સેવાના ભાવે રહેવું જોઈએ. બાકી જે આ બેનિફિટ મળે છે બુક્સ ને બધું તો ડેફિનેટલી મળવાનું જ છે આપણને. બાકી જે હોય એ સેવાના ભાવે આપણે લેતા હોઈએ. બરાબર. એટલે આ થોડી ક્લેરિફિકેશન કરવી જરૂરી હતી, કેમ કે પાસ્ટમાં પણ અમુક એવા ઇન્સિડન્ટ મળેલા છે કે એમને મળતું નથી તો પછી એ મતલબ રેચ થઈ જાય છે. તો એ થોડુંક ટિપિકલ છે. બરાબર. તો અત્યારે ટાઈમ છે આપણી જોડે પૂર્ણિમા સુધીમાં, તો ઓછા ભાવમાં એલપીએમ લેવું હોય તો મળી જાય. અને પ્લસ બીજું એ કે જે લોકોએ મંદિર નિર્માણ માટે સેવા ઓલરેડી કરેલી છે તો એમને પણ જે માની લો કે 10,000ની સેવા કરી છે દીપેશ્વરી માતાજીએ, તો એમને હવે એલપીએમ લેવું હોય તો બીજા 25,555 જ આપવા. તો 25,555 અને પેલા આગળના 10,000 જે મંદિર નિર્માણ માટે કરેલા હતા એ બંને થઈને 35,000 એ કન્સિડર કરી દેશે. ફરીથી આખા 35,555 આપવાની જરૂર નથી. બરાબર. તો આટલું હતું માતાજી મારા તરફથી. કોઈને કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકે છે, તો ટ્રાય કરીશ કે આન્સર આપવાનો. યસ, લલિત કુમાર હરે પ્રભુ તમારો કૃષ્ણ. લલિત કુમાર વેદ. હા. હરે કૃષ્ણ પ્રભુજી. ભૌતિક રીતે વિચારીએ ને તોય ઘણું બધું સસ્તું છે. 10,000ની તો બુક્સ આવી હતી, લગભગ 10,000 જેવું થઈ જાય. એટલે 25,000માં જ થયું. અને અમે જે પ્રભુજીએ કીધું ને એમાં એડવાન્સ કીધું હતું ને એટલે રૂમે મળી ગઈ હતી. અને એનો એક્સપિરિયન્સ એટલો સારો રહ્યો કે અમે 18 લોકો હતા ને અમારે તો આમાં તો 4 લોકોને જ રાખે. પણ અમે કીધું કદાચ અમે 18નું સમાવેશ ત્યાં ન થાય તો અમે આમાં 1-2ને મોકલવા પડે તો એક્સ્ટ્રા કેટલા દેવા પડશે? તો કે કાંઈ નહીં, તમને એક્સ્ટ્રા બેડ નાખી દેશ. આટલો સુખદ અનુભવ હતો. અને એક તો મંદિરના કમ્પાઉન્ડમાં રહેવા મળે.
એટલે બહુ સારામાં સારું છે એમ. અમારે બરાબર છે છે. ને આપણી ચેતના જેટલી સારી હોય, આપણી ચેતના જેટલી સારી હોય ને એટલું ભગવાન પણ આપણને ફેસિલિટેટ કરે. પછી આપણે ખાલી હોટલના રૂમની જેમ ટ્રીટ કરવા જઈએ તો પછી થોડી તકલીફ પડતી હોય છે. હરે કૃષ્ણ. સાચી વાત કીધી તમે. હરે કૃષ્ણ. ખૂબ સરસ. હરિ બોલ. થેન્ક યુ જીવેશ્વર કૃષ્ણ પ્રભુ, તમે ટાઈમ કાઢી અને અહીંયા આવ્યા અને અમને બધાને સરસ માર્ગદર્શન આપ્યું. તો જેને પણ મંદિર નિર્માણમાં જે કઈ સેવા આપવી હોય એ કરી શકે છે, અને જેને પણ લાઈફ પેટ્રોલ મેમ્બરશિપ લેવી હોય તો એ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, એ પણ કરી શકે છે. પણ આપણે એક રાખવાનું કે જે પણ કરીએ એ સેવા છે. આપણે પેલો એવો એટીટ્યુડ નહીં રાખવાનો કાર્ડ લઈને ટેમ્પલમાં ગયા એટલે રૂમ મળી જ જાય. બરાબર. આપણે જે પણ આપીએ છીએ ભગવાનની સેવા માટે આપીએ છીએ, એ આપણી ભાવના સાથે, આપણે હમણાં કીધું ને કૃષ્ણ ભાવનામૃત, આપણી ભાવના કેવી હોવી જોઈએ, આપણી કોન્શિયસનેસ કેવી હોવી જોઈએ. કૃષ્ણની સેવા માટે હું 35,000 આપું છું. બરાબર. કે આપણે મંદિર નિર્માણમાં એ રકમનો ઉપયોગ થશે, એ ભાવનાથી આપણે કરશું તો આપણે ક્યારેય હેરાન થશું નહીં. ખૂબ સરસ પ્રભુ. હરે બોલ. ચલો તો હવે આપણે આગળ આપણું સેશન વધારીએ. ભક્તિ રસામૃત સિંધુ અધ્યાય કયો? 12મો. આજે મારે 3 અધ્યાય કમ્પ્લીટ કરવાની હતી ગણતરી, પણ એક અધ્યાય પણ હાર્ડલી થાય એવું લાગે છે મને. ટ્રાય કરીએ બને એટલું વધારે કમ્પ્લીટ થાય, કવર થાય. ઓકે, તો હવે છે ભક્તોના સંઘમાં. વિઝિબલ છે મારી સ્ક્રીન? હરે કૃષ્ણ. હા માતાજી. જી માતાજી. ઓકે. ભક્તોના સંઘમાં શ્રીમદ ભાગવત કથા. તો ભાગવત, શ્રીમદ ભાગવતમ શું છે? તો વૈદિક જ્ઞાનનું કલ્પ વૃક્ષ છે. બરાબર ને? કે જે ઈચ્છિત ફળ આપણને એમાંથી મળે. કલ્પ વૃક્ષ છે એનું પણ પક્વ ફળ, પાકેલું ફળ છે. નિગમ કલ્પતરુ ગલિત ફલમ સુખમુખાદમૃત દ્રવ સંયુતમ. કે કલ્પ વૃક્ષનું પણ પક્વ ફ્રૂટ છે, પાકેલું ફળ છે. તો સુખદેવ ગોસ્વામી છે એ કે છે પરીક્ષિત મહારાજને, તો સુખદેવ ગોસ્વામીને આપણે પોપટ સાથે કમ્પેરિઝન કરીએ તો ગમે એ ફ્રૂટ હોય એમાં પોપટ ચાંચ મારે ને તો એ ઓલરેડી મધુર હોય જ. બરાબર. પણ એ પોપટની ચાંચ મારે ને એનાથી એ એકદમ વધારે મધુર થઈ જાય. તો જેમ પોપટ સુખની ચાંચ લાગેલું ફળ મધુર હોય, તેમ સુખદેવ ગોસ્વામીના દિવ્ય મુખેથી આવેલું ભાગવતમ અતિ મધુર રસવાથી ભર્યું છે. એકદમ મધુર છે, એકદમ ખૂબ સરસ છે. કે કેરી પાકેલી હોય જ. બરાબર. પણ એમાં પોપટ ચાંચ મારી દે ને તો એ એકદમ ઓર મધુર થઈ જાય, ઓર મીઠી થઈ જાય. અને આ પણ કેવું છે કે આ કેરી હોય તો એમાં ગોટલી હોય, છાલ હોય, બરાબર ને, બધું હોય. આપણે એ બધું કાઢવું પડે. પણ શ્રીમદ ભાગવતમ કેવું છે, એમાં કાંઈ નથી, માત્ર આપણે એને ખાવાનું છે. એટલું સરસ. એમાં કાંઈ વેસ્ટ પ્રોડક્ટ છે જ નહીં. ઠળિયા નથી, ગોટલી નથી, છાલ નથી, કાંઈ નથી. એકદમ સરસ મસ્ત જ્યુસ આમ રેડી કરીને, કેમ છાલ કાઢી અને કેરી આમ લટકાડી દીધી હોય, ડાયરેક્ટ આપણે એનું આસ્વાદન કરવાનું, એવું સરસ પક્વ ફળ છે. તો શ્રીમદ ભાગવતમ ને કોણ ગ્રહણ કરી શકે, કેવી રીતે આપણે એનું શ્રવણ કરવું જોઈએ? તો ગુરુ સોરી. તો શ્રીમદ ભાગવતમનું કઈ રીતે ગ્રહણ કરવું જોઈએ, શ્રવણ કરવું જોઈએ? તો ગુરુ શિષ્ય પરંપરા પ્રમાણે અવિચ્છિન્ન પરંપરામાંથી ગ્રહણ કરવું જોઈએ. કે અચાનક કોઈ કહે કે ચલો હું આજથી ભાગવતમનું પઠન કરીશ, હું તમને બધાને ભાગવતમ કહીશ, તો એને કઈ શ્રવણ નથી કર્યું, કોઈ પરંપરામાંથી આવતા નથી, ભક્ત નથી, તો આવા માણસ પાસેથી આપણે ભાગવતમ સાંભળવું જોઈએ નહીં. આપણે કોની પાસેથી ભાગવતમ સાંભળવું જોઈએ? તો જે ભગવાનના સ્વરૂપ સિદ્ધ ભક્ત છે એની પાસેથી શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ. 2 પ્રકારના ભાગવત હોય ને, એક ગ્રંથ ભાગવત હોય અને ભક્ત ભાગવત હોય. તો ગ્રંથ ભાગવતનું શ્રવણ ભક્ત ભાગવત પાસેથી કરવાનું.
બરાબર ને, આમ કેવું આમ પ્રાસ કહેવાય ને શબ્દ ગુજરાતીમાં, એવી રીતના કે ગ્રંથ ભાગવતનું શ્રવણ ભક્ત ભાગવત પાસેથી કરવાનું, હંમેશા યાદ રાખવાનું. જો શ્રવણ છે ને એ ખૂબ અગત્યનું છે. શ્રવણનું મહત્વ ખૂબ છે, પણ ક્યાંથી આપણે શ્રવણ કરીએ છીએ, શું આપણે શ્રવણ કરીએ છીએ ને એ પણ ખૂબ જ અગત્યનું છે. તો હંમેશા આપણે કે જે ભગવાનના મહાન ભક્ત છે, જે ગુરુ શિષ્ય પરંપરામાંથી આવેલા છે ને, એમની પાસેથી આપણે ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ. અને માત્ર શ્રવણ નહીં કરવાનું, એને આપણા જીવનમાં ઉતારવાનું. મુક્ત પુરુષો છે ને એની પાસેથી શ્રીમદ ભાગવતમનું આસ્વાદન કરવાનું અને આપણે એને જીવનમાં ઉતારવાનું. જો કેટલાય લોકો એમ કહે, બરાબર, ભગવદ્ ગીતાને માને, અમુક એવા સંપ્રદાય છે કે ભાગવતમને નથી માનતા હોતા. એમ કે ભાગવતમ તો માત્ર રૂપક છે. રૂપક એટલે એક્ઝામ્પલ, ઉદાહરણ છે, મિથ્યા છે, મિથ છે. એ તો ખાલી ખોટી, એમ કે આપણે સમજાવવા માટે એમાં બધી કહાનીઓ આપેલી છે, લાઈક પંચતંત્રની વાર્તાઓ, બરાબર, એવી છે. તો એ લોકોને આપણે એમ કહી શકીએ કે પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસનો સમય હતો, તો એ આવું મિથ તો સાંભળે નહીં, મિથ્યા તો વાર્તાઓ હોય, બરાબર ને. એ તો યજ્ઞ કરે, જપ કરે, હિમાલયમાં જતા રહે, ભગવાનનું એકદમ આકરું વ્રત કરે, તપસ્યા કરે. તો એવું કઈ તો ન કર્યું. એમને શું કર્યું? ભગવાનના ભક્ત સુખદેવ ગોસ્વામી પાસેથી શ્રીમદ ભાગવતમનું શ્રવણ કર્યું. અને ભગવાને સ્વયં કીધું છે ને કે આ છે એ મારો સાહિત્યિક અવતાર છે. ભગવાન સ્વયં કહે છે. તો એવું નથી કે મિથ છે, બરાબર. તો આપણે ભગવાનના ભક્ત જે ગુરુઓ છે કે જે ગુરુ શિષ્ય પરંપરામાંથી આવે છે એની પાસેથી શાસ્ત્રનું શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ. અને જ્યાં સુધી આપણા મનમાં શ્રીમદ ભાગવતમ પ્રત્યે આકર્ષણ ઉત્પન્ન ન થાય ને ત્યાં સુધી આપણે શ્રીમદ ભાગવતમનો 10મ સ્કંદ વાંચવો જોઈએ નહીં. તો શ્રીમદ ભાગવતમની વાંચવાની રીત કેવી છે? પહેલો સ્કંદ વાંચો, પછી બીજો વાંચો, પછી ત્રીજો વાંચો, પછી ચોથો. ડાયરેક્ટ આપણે ત્યાં જો સપ્તાહ બેસાડે ને તો એમ કે 10મ સ્કંદનું પારાયણ, 10મ સ્કંદ બેસાડે. જ્યારે પણ આપણે સપ્તાહ હોય ને, ભાગવત સપ્તાહ બેસે આપણે 7 દિવસની, તો એમાં શું કરે? 10મ સ્કંદ નું વર્ણન કરે. તો 10મ સ્કંદમાં શું છે? ભગવાનની લીલાઓ છે. તો જ્યાં સુધી આપણને ભગવાન પ્રત્યે પ્રેમ જ નથી તો આપણે એનો સમજી શકીએ આપણે કે આપણને ભગવાન પ્રત્યે એ પ્રેમ નથી, તો આપણને એ બધું મિથ લાગશે. આપણને એમ થાય ભગવાન મોટા એકદમ વિશાળ રૂપ ધારણ કરી લીધું, ભગવાન એકદમ વજનવાળા થઈ ગયા, બરાબર. કે બલરામજી છે એ તણખું લઈ અને જે લોમહર્ષણ છે એનું ગળું કાપી નાખ્યું. તો આપણા મગજમાં એમ થાય આવું થોડું હોતા હોય, કઈ તણખાથી થોડા ગળા કપાઈ જતા હોય. કે નાનકડું એટલું 6 વર્ષનું બાળક હોય કે 11 વર્ષનું બાળક હોય, એક મુક્કો મારે અને કંસ જેવો પહેલવાન છે એ પડી જાય ને એનું મૃત્યુ થઈ જાય. કે 6 વર્ષનો બાળક છે ટટ્ટી આંગળી ઉપર એ ગોવર્ધન પર્વત ઉપાડી શકે. આપણે પ્રેમ નથી ને ભગવાન પ્રત્યે, એટલે આપણે ભગવાનની લીલાઓને સમજી શકતા નથી. તો જેમ જેમ આપણે પહેલો સ્કંદ વાંચી, બીજો, ત્રીજો, ચોથો કે ધીમે ધીમે આપણે વાંચતા જાય ને એમ આપણું મન પવિત્ર થતું જાય, આપણને ભગવાન પ્રત્યે પ્રેમ ઉત્પન્ન થતો જાય. પછી જયારે આપણને એમ થાય કે નહીં, હવે આપણી એ મેન્ટલી સ્થિતિ થઈ ગઈ છે કે આપણે આધ્યાત્મિક લેવલ ઉપર એટલા ઉન્નત થઈ ગયા છીએ, ત્યારે આપણે 10મ સ્કંદમાં પ્રવેશ કરવો જોઈએ અને ત્યારે જ આપણે એને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. પછી શ્રીમદ ભાગવતમનું યથારૂપ શ્રવણ કરવા માટે શુદ્ધ ભક્તિ હોવી ખૂબ જ જરૂરી છે. તો આપણે કેવી રીતે સાંભળીએ? તો જ્યાં સુધી શુદ્ધ ભક્તોનો સંગ મળે નહીં ત્યાં સુધી આપણે ગમે તે કથા સાંભળીએ ને તો આપણે એને યોગ્ય નથી બનતા. જો કેટલી વખત આ ભાગવત સપ્તાહ આપણે જાય ને તો કેટલી બધી લેડીઝો સાંભળવા ગઈ હોય, પણ વાતો શું કરે? પેલા જે વક્તા હોય ને તો કઈક બોલતા હોય, આ તો અહીંયા પોતાની જ ફેમિલીની કે શોપિંગની એ જ બધી વાતોમાં પડ્યા હોય. કેમ? કેમ કે એમાં યોગ્યતા નથી સાંભળવાની. તો એ છે એ યોગ્ય બનતા નથી. તો યોગ્ય બનવું આપણે કેવું સાંભળવું જોઈએ? તો ભક્તો પાસેથી સાંભળવું જોઈએ. જે ભગવાનના ભક્ત છે, શુદ્ધ ભક્ત છે, પવિત્ર ભક્ત છે, એની સાથે સાંભળવું જોઈએ. પછી ભક્તિ માટે સાંભળવું જોઈએ. માત્ર આપણો ઉદ્દેશ્ય શું હોવો જોઈએ? કે આપણે એ શ્રવણ કરી અને ભગવાનની ભક્તિ કરવી છે, ભગવાનની ભક્તિમાં ઉન્નત થવું છે અને ભક્તિ ભાવથી સાંભળવું જોઈએ, બરાબર ને. તો 3 છે: ભક્ત પાસેથી, ભક્તિ માટે અને ભક્તિ પૂર્વક. આ 3 રીતે આપણે શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ.
તો સુખદેવ ગોસ્વામી કબૂલ કરે છે કે તેમને અવ્યક્ત બ્રહ્મા પ્રત્યે ખૂબ જ આકર્ષણ હતું, પરંતુ જ્યારે તેમને તેમના પિતા વ્યાસદેવના મુખેથી ભગવાનની દિવ્ય લીલા વિશે સાંભળ્યું તો એ શ્રીમદ ભાગવતમ તરફ ખૂબ જ આકર્ષાયા. આપણને બધાને ખબર છે સુખદેવ ગોસ્વામી સ્ટોરી, બરાબર, કે માયાવાદમાં માનતા હતા, અવ્યક્ત બ્રહ્મના ઉપાસક હતા. પણ જ્યારે એમને પૂતનાવધનો શ્લોક જ્યારે એમના પિતાએ સંભળાવ્યો ને ત્યારે એમને ભગવાન પ્રત્યે આકર્ષણ થયું કે એ કેવા ભગવાન છે કે જે એમને ઝેર આપનાર હતા એનો પણ ઉદ્ધાર કરી દીધો, કે મારે એમના વિશે હજી સાંભળવું છે, હજી સાંભળવું. તો વ્યાસદેવે તો સાંભળવું હોય તો પાછો આવી જા, ઘર છોડીને જતા હતા સુખદેવ ગોસ્વામી. અને પછી છે એ પાછા આવ્યા અને એમના પિતા પાસેથી આખું છે એ શ્રીમદ ભાગવતમનું શ્રવણ કર્યું. તો એ છે એ શ્રીમદ ભાગવતમનું ખૂબ જ મહત્વ છે કે જે અવ્યક્ત બ્રહ્મમાં માનતા હતા એ પણ ભગવાનના શુદ્ધ ભક્ત બની ગયા. હરે કૃષ્ણ. અમૃતનાથ કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. આમાં પ્રિન્ટમાં મિસ્ટેક છે, મારી બુકમાં 2.1.9 આપ્યું છે અને આમાં 2.1. ખબર નહીં પ્રભુ, એ હું જોઈ લઈશ. ચલો હું પછી તમને કહું. અત્યારે તો મેં બુક સાથે કમ્પેર નથી કર્યું, મેં કીધું આમાં છે તો બરાબર જ છે. પણ આ જોઈ લો ને શ્રીમદ ભાગવતમમાં 2.1.19 આ જ છે કે નથી? હું જોઈ લઈશ. હરે કૃષ્ણ માતાજી. બરાબર ને? ઓકે. હરે કૃષ્ણ. હા, પીપીટીમાં ચેન્જ કરાવી દઈશ, હું જોઈ લઈશ પછી. ના ના, હું પ્રિન્ટ જોઈ લઈશ અને એમાં સુધારવામાં પીપીટીમાં પણ કરાવી દઈશ. ચલો તો આગળ વધીએ. તો શું છે હવે? ઉન્નત ભક્તોનો સંગ. તો શું છે કે શ્રીમદ ભાગવતમ 1.18.13 1.18.13 એમાં કીધું છે, શું કીધું છે? તુલ્યામ લવેનાપી ન સ્વર્ગમ ના પુનર્ભવમ ભગવત સંગી સંગસ્ય મર્ત્યાનામ કિમુતાશીષ. તો ભગવાનના ભક્તનો સાથ, એક પળની સંગતનું મૂલ્યની તુલના સ્વર્ગીય ગ્રહોની પ્રાપ્તિ કે પદાર્થોની મુક્તિ સાથે કરી શકાતી નથી. કે જે ભગવાનના ભક્તો છે એની સાથે આપણે એક પળ પણ રહીએ ને તો એની તુલના કે કોઈ પણ સ્વર્ગીય ગ્રહ, આપણને સ્વર્ગ મળી જાય અથવા તો કોઈ પણ મુક્તિ મળી જાય, એની સાથે એની તુલના થઈ શકતી નથી. મતલબ કે ભગવાનના ભક્તોનો જે સંગ છે ને એ એકદમ ઉચ્ચ છે, એનું આમ લેવલ એટલું છે કે એની કમ્પેરિઝન આની સાથે કરી શકાતી નથી. તો ભૌતિક સમૃદ્ધિના રૂપ ના સાગરમાં ડૂબેલા હોય તો એની તો વાત જ ક્યાં કરવી, બરાબર. મતલબ કે ભક્તોનો સંગ છે એ ખૂબ જ જરૂરી છે. તો આ શ્લોક છે ને એ શ્રીમદ ભાગવતમમાં 3 વખત આવે છે. જો એક વખત અહીંયા, પછી 3જા સ્કંદમાં પ્રચેતાદિ ગણ કહે છે અને શિવજી પાર્વતીજીને કહે છે. તો આ શ્લોકનું ઇમ્પોર્ટન્સ શું છે, કેમ આટલી બધી વખત આવ્યો? તો કે જે આમ એમ કહેવાય ને કે આમ ખૂબ મહત્વનું છે એ રિપીટેશન. આપણને એમ થાય કે આ તો ગ્રંથ મિસ્ટેક છે, મુદ્રણ મિસ્ટેક, પ્રિન્ટિંગ મિસ્ટેક આપણે કહીએ ને એવું હશે એટલે આ એકને એક શ્લોક 3 વખત આવ્યો, એવું નથી. જ્યારે પણ જે પણ વસ્તુ ખૂબ જ અગત્યની હોય ને એ એકદમ આમ ભાર દઈને કહેવા માટે વારંવાર રિપીટેશન થાય. જો શ્રવણમનું મહત્વ કેટલી વખત? 2 વાર આવ્યું ને. પછી ભગવદ ગીતામાં પણ એક શ્લોક 2 વખત આવે છે. કયો શ્લોક 2 વખત આવે છે? હરે કૃષ્ણ બોલો. મન્મના મગ દોસ્તો 9.34 મધ્યાજીનામ નમસ્કુરુ. 18. મન ભવા મન મના હરે મન બોલ, ભક્તો. હરે બોલ. મન્મના ભવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. કેમ 2 વાર આવે છે? કેમ કે એ ખૂબ જ અગત્યનું છે એટલા માટે. તો એવી રીતના શ્રીમદ ભાગવતમમાં 2 વાર આવે એવા શ્લોક તો ઘણા બધા છે, પણ આ 3 વખત આવે છે એટલે આ એનાથી પણ ઇમ્પોર્ટન્ટ છે. તો એ આપણે જોવાનું, ઉન્નત ભક્તોનો સંગ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો શ્રદ્ધા હોય તો શ્રદ્ધા છે આપણામાં, પણ સાધુ સંગ થશે ને તો જ આપણે આગળ વધી શકશું. આપણે છે ને શ્રદ્ધા પછી સાધુ સંગ પછી અનર્થ નિવૃત્તિ. જો શ્રદ્ધા છે પણ સાધુ સંગ નહીં થાય તો અનર્થ નિવૃત્તિ થશે નહીં. તો શ્રદ્ધા હશે અને સાધુ સંગ થશે તો આપણે રતિ ભક્તિ એ બધું આવશે. તો હરિભક્તિ શુદ્ધોદયમાં હિરણ્યકશિપુ પ્રહલાદ મહારાજને કહે છે કે હે પુત્ર, સંઘનું ખૂબ જ મહત્વ છે. સામે મૂકવામાં આવેલ વસ્તુનું પ્રતિબંધ ઝીલતા સ્ફટિક મણીની જેમ તે કાર્ય કરે છે. તો સંઘ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જેમ સક્ષમ પુરુષ અને નિરોગી સ્ત્રીના સમાગમથી ગર્ભધાન થાય તેમ આધ્યાત્મિક જ્ઞાન લેનાર અને આપનાર નિષ્ઠાવાન દ્વારા સારું પરિણામ આવે છે. તો અહીંયા એક ઉદાહરણ પણ આપેલું છે કે
સંઘનું શું મહત્વ છે. તો જેવી રીતે સ્ત્રી અને પુરુષ બંનેનો સમાગમ થાય અને ગર્ભાધાન થાય અને બાળક ઉત્પન્ન થાય, તો એવી રીતના આધ્યાત્મિક જ્ઞાન લેનાર અને આપનાર એ બંને નિષ્ઠાપૂર્વક સંઘ થાય તો છે એ ખૂબ જ સરસ પરિણામ આવે. તો એ છે એ આવી રીતના ભક્તોનો સંઘ છે એ ઇમ્પોર્ટન્ટ છે. જો ઇસ્કોનનો મોર્નિંગ પ્રોગ્રામ છે ને એ આપણે એટેન્ડ કરીએ ને તો આ 5 અંગ છે ને એ 5 અંગ કમ્પ્લીટ થઈ જાય. રોજ આપણે એ બધી વસ્તુઓ કરી શકીએ, પણ એના માટે આપણે એટલું ડેડિકેશન હોવું જોઈએ કે વહેલું ઉઠવાનું છે, નાઈ ધોઈને મંદિરે જવાનું છે. આપણે ઓનલાઈન પણ મંગળા આરતી કરીએ તો પણ આપણે એ છે એ લાભ મળે છે. હવે આગળ શું છે? જપ કરવા, ભગવાનના પવિત્ર નામનો જપ કરવા. તો પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે જેટલી પણ ક્રિયાઓ છે ને એ બધામાંથી ભક્તિ સર્વશ્રેષ્ઠ છે. બરાબર ને? આપણે જોયું ને કે જેટલી પણ પદ્ધતિ છે એ બધામાં ભક્તિ છે એ સર્વશ્રેષ્ઠ છે. હવે નવધા ભક્તિ છે, ભક્તિ સર્વશ્રેષ્ઠ છે. હવે ભક્તિ કેટલી છે? નવધા. બરાબર ને? કઈ કઈ છે નવધા ભક્તિ? હરે કૃષ્ણ બોલો ચલો. શ્રવણમ કીર્તનમ કીર્તનમ વિષ્ણુ સ્મરણ વિષ્ણુ સેવનમ અર્ચનમ વંદનમ સાખ્યમ દાસ્યમ શ્રવણમ કીર્તનમ આત્મનિવેદનમ. વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. બોલ, ખૂબ સરસ. જો લલિત કુમાર વૈદ પ્રભુ આમ કહેવાય ને કે સિન્સિયર સ્ટુડન્ટ. ગઈ વખતે વાત થઈ હતી ને શ્લોક આવડવો જોઈએ, પ્રભુએ શ્લોક કમ્પ્લીટ કરી દીધો. તો તમને બધાને પણ જો આવો શ્લોક ટીપ ઓફ ટંગ હોવો જોઈએ, તો એકેય અંગ છે ને એ ભૂલાઈ ન જાય, તરત નવે નવ યાદ આવી જાય શ્લોક બોલીએ ને તો નવધા ભક્તિમાં શ્રવણ, કીર્તન, સ્મરણ આ 3 છે ને એ ખૂબ અગત્યના છે. 9 અગત્યના છે, પણ એ 9માં પણ વધારે મહત્વના કયા છે? તો શ્રવણ, કીર્તન અને સ્મરણ જે શરૂઆતના 3 છે એ. હવે એ 3માં પણ શ્રેષ્ઠ કયું છે? તો કીર્તન. કીર્તનમ શ્રેષ્ઠ છે. જો કીર્તન પણ 3 પ્રકારના હોય છે, નામ કીર્તન, ગુણ કીર્તન અને લીલા કીર્તન. આ ભાગવતમનો શ્લોક છે, હું તમને કહું છું ને, શ્રીમદ ભાગવતમ 2.1.11. બરાબર? તો સૌથી શ્રેષ્ઠ ભક્તિ છે. હવે ભક્તિમાં નવધા ભક્તિમાં શ્રવણ, કીર્તન અને સ્મરણ શ્રેષ્ઠ છે. હવે એમાં પણ કીર્તન શ્રેષ્ઠ છે. હવે કીર્તન 3 છે, નામ કીર્તન, ગુણ કીર્તન અને લીલા કીર્તન. અને એમાં સૌથી શ્રેષ્ઠ કીર્તન કયું છે? નામ કીર્તન. તો નામ કીર્તન શું છે? સાધ્ય પણ ઈ અને સાધન પણ ઈ. તો સાધન એટલે શું? કે જેના દ્વારા આપણે ભગવાનને મેળવી શકીએ, જેના દ્વારા આપણે પહોંચી શકીએ. અને સાધ્ય તો જ્યાં આપણે પહોંચવાનું છે. બરાબર? તો સાધન પણ નામ કીર્તન છે, સાધ્ય પણ નામ કીર્તન છે. એટલે નામ કીર્તન અત્યારે આપણે કરીએ તો કેવા કરતા હોય? જપ કરીએ તો અપરાધ યુક્ત. બરાબર ને? 10 નામ અપરાધ આપણે લાસ્ટ લેક્ચરમાં જોયા હતા, લાસ્ટ ક્લાસમાં. તો પછી હવે ધીમે ધીમે આપણે નામાભાસ તરફ જઈએ અને પછી શુદ્ધ નામ. ને એક વખત જો આપણે શુદ્ધ નામનો ઉચ્ચારણ થઈ જાય તો આપણું ગોલોક વૃંદાવન ધામ પાકું. તો મુક્ત અવસ્થામાં એવું નહીં વિચારવું કે હવે જપ કરવાની આપણે જરૂર નથી, કે આપણે તો મુક્ત બની ગયા, હું તો ઉત્તમ અધિકારી થઈ ગયો, હવે મારે જપ કરવાની કાંઈ જરૂર નથી. એવું નથી. તો એ પણ જપ કરે છે ઉત્તમ અધિકારી, અને જે કનિષ્ઠ અધિકારી છે એ પણ જપ કરે છે. બંને જપમાં ફેર શું છે? તો એક છે એ કાચી કેરી છે, એક છે એ પાકી કેરી છે. તો આપણને કઈ ભાવે? પાકી કેરી ભાવે ને. તો શરૂઆતમાં કાચી કેરી હોય તો એમાં રસ ન હોય, પણ પાકી થાય એટલે ધીમે ધીમે રસ ઉત્પન્ન થવા માંડે. એમ કનિષ્ઠ અધિકારી છે તો એને જપમાં એટલો રસ નથી, પણ ધીમે ધીમે એ ઉત્તમ અધિકારી બનશે, પાકી કેરી બનશે, ત્યારે એમાં રસ ઉત્પન્ન થવા માંડશે. તો સંકીર્તનથી ભગવાનનો સંગ આપણને પ્રાપ્ત થાય છે. સંકીર્તનનું ખૂબ જ મહત્વ છે. જો આમાં અલગ અલગ રેફરન્સો આપેલા છે. તો કોણ નામ જપ કરી શકે? આપણને એમ થાય કે મારે નામ જપ કરવા છે. બરાબર? કેટલાય લોકો આપણને એવું કહેતા હોય કે તમે કરો છો, અમારે તો કરવું છે પણ અમારીથી થતું નથી. તો કેમ નથી થતું એનાથી? તો કે જેને કેટલાય જન્મોથી ભગવાનની સેવા ભક્તિ કરી છે ને એ લોકો ભગવાનના નામનું જપ કરી શકે. બાકી જેને નથી કરીને એને એક વખત પણ હરે કૃષ્ણ મોઢામાંથી ન નીકળે. જો ક્યારેક કોઈકનો ફોન આવે ને આપણે હરે કૃષ્ણ કહીને તો સામે અમુક લોકો જ હરે કૃષ્ણ બોલશે, બાકી એમ કે હા આમ હતું ને એટલે મેં ફોન કર્યો, તરત એનો ટોપિક આવી જાય, અથવા તો ગુડ મોર્નિંગ કે હલો કે એવું કંઈક આવી જાય. તો હરે કૃષ્ણ એક વખત પણ મોઢામાંથી નીકળતું નથી. એમાં જપ કરવાની વાત તો બહુ દૂર રહે. બરાબર?
તો ભગવાનનું નામ અને ભગવાન બંને ભિન્ન નથી, બંને એક જ છે. અભિન્નત્વ નામ નામીનઃ, ભગવાનનું નામ અને ભગવાન બંને એક છે. તો આપણે ધ્યાન રાખવું જોઈએ કે આપણે જ્યારે પણ જપ કરીએ ને તો એકદમ આપણું ધ્યાન ત્યાં હોવું જોઈએ, એકદમ ધ્યાનપૂર્વક આપણે જપ કરવા જોઈએ. અને ધીમે ધીમે આપણે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે જે 10 નામ અપરાધ છે ને એ આપણાથી થવા જોઈએ નહીં. તો સેવા છે એ ઇમ્પોર્ટન્ટ છે કે નામ છે એ ઇમ્પોર્ટન્ટ છે? ચલો, મારો ક્વેશ્ચન છે તમારા બધા માટે કે સેવા અગત્યની છે કે નામ જપ મહત્વના છે? બોલો. હરે કૃષ્ણ. ચલો આન્સર તો આપો, તમારો પોઈન્ટ રાખો. અહીંયા ક્યાં કોઈને સજા કઈ થઈ જવાની છે? ભાવિન પટેલ પ્રભુ બોલો. હરી બોલ. પ્રભુએ કહી દીધું નામ જપ. ચલો ભાવિન પટેલ પ્રભુ બોલો. નામ જપ. નામ જપ. નામ જપ જ માતાજી. નામ જપ. તો વૈષ્ણવ સેવા અગત્યની નથી? બીજા કોણ એડમિટ કર્યો? વિમલા વ્રજરાની માતાજી બોલો. હરે કૃષ્ણ. આમ તો આપણે નામ જપ ઇમ્પોર્ટન્ટ હોય, પણ અગર તહેવાર હોય ને આપણે એમાં સેવા કરવાનો મોકો મળતો હોય તો એ પહેલા કરવી જોઈએ. અને નામ જપ પણ એ દરમિયાન થઈ જાય તો વેલ એન્ડ ગુડ, અથવા આપણે બીજા દિવસે પણ કરી શકીએ છીએ. સરસ. ચલો ઉર્મિલા સાધુ માતાજી બોલો, શું અગત્યનું છે, સેવા કે નામ જપ? હરે કૃષ્ણ માતાજી. નામ જપ. સેવા, જો આપણે નામ જપ કરીશું તો સેવાનો ભાવ આપણામાં આવવાનો છે. મીનાબેન રાવલ માતાજી બોલો, શું અગત્યનું છે, સેવા કે નામ જપ? માતાજી બોલું? કઈ નહીં, સારું બોલો. ચલો હરે કૃષ્ણ. સેવા બોલો બોલો. સેવા કરતા કરતા પણ નામ જાપ થઈ શકે છે. એટલે કઈ રીતના હાથથી કામ થાય ને કરવું. માતાજી? સેવા કરતા કરતા નામ જપ ઓકે, સરસ. ચલો લલિત કુમાર વૈદ્ય પ્રભુ બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. નામ જપ, કારણ કે ભગવાનના નામ અને ભગવાન વચ્ચે કોઈ ફરક નથી, એટલે એવું મને લાગે છે. ઓકે સર, સરસ. ચલો પારુલ માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. નામ જપ વધારે મહત્વનું છે, પણ આપણે સેવા જેમ કરી તો સેવા કરતા કરતા આજે અમારે ઠાકોરજીની પૂજા છે, લાલાજી રમતા લાલાજી છે, તો અમે લોકો સવારે સેવા કરીએ તો મનમાં હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરતા કરતા અમે ઠાકોરજીને નવડાવીએ, વાઘા બદલાવી. એટલે સેવા કરતા કરતા પણ આપણે જપ કરી શકીએ, પણ જે આપણે માળા હાથમાં લઈને જપ કરીને એટલી એકાગ્રતા ન લઈએ એમાં. બરાબર છે, ખુબ સરસ. ભૂમિકા પટેલ માતાજી બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ બોલો. હરે કૃષ્ણ માતાજી. હા, એટલે મારું કેવું છે કે નામ જપ વધારે મહત્વનું છે, કારણ કે કલયુગ એવમ નામ આધારા છે, એટલે નામ જપ વધારે સારું રહે આપણે કળયુગમાં. ઓકે, ચલો હવે નામ જપ સિવાય સેવા કોઈને કેવી છે? સેવા કેવા વાળા કોઈ છે? કોઈ નથી, બરાબર ને? ઓકે, સરસ. ચલો તો બંને અગત્યનું છે. જો એક તો કીધું ને તમે, સેવા કરતા કરતા નામ જપ થાય, બરાબર? એ જપ નો કહેવાય, એ માત્ર નામ કહેવાય, એ માત્ર સ્મરણ કહેવાય, બરાબર? નામ જપ આપણે 16 કરવાના છે, તુલસી માળામાં ગણીને, બરાબર ને? એક છે એ આપણે ગણીને કાઉન્ટ કરીને કરવાના છે. કેટલાય લોકો એમ કે મનમાં ચાલતું જ હોય. નહીં, મનમાં ને મનમાં નથી, આપણે બોલવાના છે. આપણને તો એટલી સંભળાવવું જ જોઈએ એ રીતના. એટલે એક આપણો એ કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. અને જો એક સાથે બંને સેવા સાથે ન થાય, બરાબર? આપણે જો ભગવાનનું નામ જપ કરતા કરતા ભગવાનને અભિષેક કરીએ, ભગવાનના વસ્ત્ર બદલાવીએ, તો એ માત્ર સ્મરણ કહેવાશે આપણે ભગવાનનું, બરાબર? નામ જપ સેવા નહીં કહેવાય. નામ જપ સેવા આપણે બીડ બેગ હાથમાં લઈ બેસી અને સરસ મજાના જપ કરીએ, 16 રાઉન્ડ આપણે એ રીતે કમ્પ્લીટ કરીએ, એ આપણી નામ જપ સેવા કહેવાશે. પેલું શ્રવણ કહેવાશે,
બરાબર. તો એક જ સ્મરણ કહેવાશે. એટલે સેવા કરતા કરતા માત્ર સ્મરણ ભગવાનનું આપણે કરી શકીએ. હરે કૃષ્ણ મહામંત્ર આપણે બોલી શકીએ, પણ એ કાઉન્ટિંગમાં લેવાય નહીં. તમે લેવલ 3 માં છો એટલે હું તમને કહું છું, લેવલ 1 માં હોય તો એ પણ કાઉન્ટ થાય. બરાબર. જ્યારે જેમ જેમ આપણું સ્તર વધતું જાય ને, જેમ આપણે લેવલ 1 માંથી 2 માં 3 માં, એમ આપણા માટે અલગ અલગ રૂલ્સ હોય. એવું ભક્તિ શાસ્ત્રીમાં આવો ત્યારે એ રૂલ્સ બદલાઈ જાય. બરાબર. તો જો લેવલ 1 માં હોય તો તમે એમ થાય કે વિગ્રહ પૂજા કરતા કરતા પણ તમે જપ કરો, ચાલશે, વાંધો નહીં, ત્યારે અમે એમ કહી. પણ અત્યારે લેવલ 3 છે તો એ નામ જપ નથી, એ માત્ર સ્મરણ છે. સ્મરણ ગમે ત્યારે કરી શકાય, મનમાં કરી શકાય, રસોઈ બનાવતા બનાવતા કરી શકાય, ભગવાનને પ્રસાદ અર્પણ કરતા કરી શકાય, ભોગ અર્પણ કરતા કરી શકાય. પણ જપ છે એ આપણે નામ કાઉન્ટિંગ કરીને કરવાના હોય છે. તો એક તમારો બધાનો કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. તમે લેવલ 3 માં છો. પછી નામ જપ અને સેવા બંને ઇમ્પોર્ટન્ટ છે. જો સેવા કરશું ને આપણે તો આપણું હૃદય પવિત્ર થશે, ભગવાનને ગમશે, તો આપણા જપ છે ને એ ક્લિયર થશે, તો આપણી જપમાં રુચિ આવશે. માત્ર આપણે જપ કરશું, વૈષ્ણવોની સેવા નહીં કરી તો જપમાં રુચિ કોઈ દિવસ નહીં આવે. તો આપણે નામાભાસ શુદ્ધ નામ તરફ કોઈ દિવસ આગળ વધી શકશું નહીં. અત્યારે બધા લોકો એમ કહેતા હતા નામ જપ મહત્વનું છે, પણ નામ જપમાં રુચિ કઈ રીતના આવે? જો આપણે વૈષ્ણવોની સેવા કરશું તો. બરાબર. વૈષ્ણવોની સેવા નહીં કરી તો આપણા મનમાં તો કેટલાય કલ્મશો ભરેલા છે, કેટલાય જન્મોથી મલિન છે આપણું મન. તો મન લાગશે જ નહીં એમાં. કેટલાય એવા વ્યક્તિઓ હોય કે જે 16 રાઉન્ડ 32 રાઉન્ડે પહોંચે હોય, બરાબર, રેગ્યુલર લેવલ 1 લેવલ 2 કરતા હોય, તો અત્યારે આપણે ખબર પણ ન હોય કે આ વ્યક્તિ ક્યાં છે. લેવલ 3 લેવલ 4 લેવલ 5 દીક્ષા અહીંયા સુધી પહોંચ્યા જ નહીં. કેમ? તો કે વૈષ્ણવ સેવા કરતા નતા. નામ જપ માત્ર થી ફાયદો ન થાય, સાથે સાથે વૈષ્ણવ સેવા પણ ખૂબ જ જરૂરી છે. તો એક આપણે હોવું જોઈએ કે હૃદય શુદ્ધ ન થાય ત્યાં સુધી આપણે અપરાધ રહિત નામ ન લઈ શકીએ. અને હૃદય શુદ્ધ ક્યારે થાય? વૈષ્ણવોની સેવા કરવાથી. બરાબર. તો બંને ઇમ્પોર્ટન્ટ છે, એક માત્ર નામ જપ ઇમ્પોર્ટન્ટ નથી. અતઃ શ્રી કૃષ્ણ નામાદી ન ભવેદ્યામિન્દ્રિયે સેવા મુખે હિ જીવાદો સ્વયમેવ સુરત્યદ. તો સેવાથી છે એ બધું જ થઈ શકે. જીવાથી પ્રસાદ ખાવાનો અને જીવાથી ભગવાનનું નામ લેવાનું અને ભગવાનના ભક્તો છે એની સેવા કરવાની. તો એનાથી આપણે છે એ પવિત્રતા આપણામાં આવી શકે. પછી આગળ શું છે? મથુરામાં નિવાસ કરવો. તો આપણે જોયું કંદ પુરાણમાં કહેલું છે કે જો કોઈ માણસ 6 મહિના કે 1 મહિનો 1 પખવાડિયું દ્વારકા કે વૈકુંઠ લોક મારે તો એ સારૂપ્ય મુક્તિ ની આતુરતાથી રાહ જોવે છે. સારૂપ્ય મુક્તિ એટલે શું? હરે કૃષ્ણ બોલો. કોઈને નથી ખબર? સારૂપ્ય. બરાબર. રૂપ એટલે રૂપ. ભગવાન જેવા રૂપની હા, ભગવાન જેવું રૂપ. બધી આપણે મુક્તિ જોઈ હતી ને, તો માત્ર 6 મહિના 1 મહિનો 1 અઠવાડિયું દ્વારકામાં કે મથુરામાં વાસ કરે તો એને વૈકુંઠ લોકમાં ભગવાન જેવું રૂપ મળે. એ મુક્તિ તમારી રાહ જોવે છે. પછી બ્રહ્મ પુરાણમાં કહ્યું છે કે જગન્નાથના 80 ચોરસ માઇલના વિસ્તારનું આધ્યાત્મિક મહત્વ વર્ણનથી પરે છે, કે આપણે એનું વર્ણન ન કરી શકીએ. કે સ્વર્ગમાં રહેતા દેવતાઓ છે એ પણ જગન્નાથપુરીના રહેવાસીઓને વૈકુંઠના ચતુર્ભુજના રહેવાસી જેવા જ સારા લાગે છે. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે ક્યારેક એવું લાગે કે આપણે ધામનું નામ, આ શાસ્ત્રનું વર્ણન, આ સેવાનું આટલું મહત્વ, નામ સંકીર્તનનું આટલું મહત્વ, આ બધું આમ ઓવર નથી થઈ ગયું કે રિયલમાં આટલું બધું મહત્વ થોડું હશે? આપણને ક્યારેક એવું થાય ને, ક્યારેક આપણે આમ વિચારે ચડી જાય ને તો આપણે એમ થાય આ બધા શાસ્ત્રોમાં આટલું બધું કે એકવાર તમે આમ કરો, તુલસી મહારાણીને સ્પર્શ કરો તો આમ થાય ને, એકવાર તમે ભક્તોનો સંગ કરો તો આમ થાય. રિયલમાં આવું થતું હશે? આપણને એમ થાય ને. તો પ્રભુપાદ શું કહે છે? બિલકુલ એમાં શંકા કરવાની જરૂર નથી. કેટલાય બધા આપણે શાસ્ત્રના પ્રમાણ છે. શું છે? કે 4 કુમારોએ શું કર્યું હતું? હરે કૃષ્ણ બોલો. માત્ર ભગવાનને અર્પણ તુલસી પત્ર. તુલસી પત્ર.
હરી બોલ કે માત્ર તુલસી પત્રની સ્મેલ સૂંઘ્યા હતા એમને, તો એ છે એ નિર્વિશેષવાદીઓ હતા, બરાબર. એમાંથી ભગવાનના ભક્ત થઈ ગયા. બિલ્વ મંગલ ઠાકુરે શું કર્યું હતું? એમની આંખો ફોડી દીધી. ઈ કે આજ છે એ મારા ભક્તિમાં અડચણ રૂપ છે, હું એને રેવા જ નહીં દઉં. અને માત્ર શ્રવણ કરી અને ભગવાનના ભક્ત બન્યા. ભગવાન સ્વયં આવતા હતા. બિલ્વ મંગલ ઠાકુર જયારે ભગવાનનું કીર્તન કરે ને, તો ભગવાન સ્વયં આમ બેઠા હોય કે આ મારો ભક્ત કેટલો તલ્લીન થઈને ભક્તિ કરે છે, કે આ મારા ભક્તને મુક્તિને પણ ઠોકરે, કે મુક્તિ દેવી તો અહીંયા ઊભા છે કે મારા દરવાજે મને લેવા માટે, કે ચલ હું તને મુક્તિ આપું, પણ મારે મુક્તિ જોતી નથી, બરાબર. અને ચૈતન્ય મહાપ્રભુ પણ શું કે છે? મમ જન્મની જન્મની ઈશ્વરે ભવતાદ ભક્તિર અહેતુકી થઈ. તો આપણી પાસે પ્રૂફ છે, પ્રમાણ છે કે આ બધું છે એ રિયલ છે, આવું બધાને છે. કે બિલ્વ મંગલ ઠાકુર એવી આસક્તિ છોડી દીધી કે જે એમના માટે ટફ હતું એકદમ છોડવું. તો વ્રણ અને આશ્રમના નિયમ છેલ્લો એક છે એ આપણે આમાં જોઈ લઈએ સંક્ષિપ્તમાં. ભગવાન વિષ્ણુ મંદિરની મુલાકાત. તો ફક્ત મથુરાને સ્પર્શ કરવાથી ત્રિલોકના સર્વ તીર્થધામોની યાત્રા કરવાનું બધું જ ફળ આપણને મળે છે. અને વૈદિક સાહિત્યએ તો ખૂબ જ એમ કીધું છે કે એક દિવસ પણ મથુરામાં રહે ને તો કૃષ્ણ ભગવાન પ્રત્યેનો દિવ્ય પ્રેમ જાગૃત થાય છે. અને એ ખૂબ જ અદ્ભુત વાત છે. ખરેખર મથુરાની આ ભૂમિ ભગવાનના વૈકુંઠ ધામ કરતા પણ મહત્વની છે. તો હવે પ્રભુપાદ છેલ્લે શું કહે છે? ગ્રંથ આપણો અધ્યાય પૂરો થાય છે ને અહીંયા એ કહે છે કે વ્રણ અને આશ્રમના નિયમનું પાલન કરવાથી મનુષ્ય સિદ્ધિ મેળવી શકે છે. પ્રભુપાદ કહે છે કે જ્યાં સુધી માણસ મારી લીલા અને કાર્યોને સાંભળવા માટે, એટલે ભગવાન કહે છે, પ્રભુપાદ એમાં લખે છે કે ભગવાન કહે છે કે જ્યાં સુધી માણસ મારી લીલા અને કાર્યને સાંભળવા માટે સ્વતઃ જનિત અનુરાગ ઉત્પન્ન ન કરી લે, ત્યાં સુધી તે વ્રણ અને આશ્રમના નિયમ કર્તવ્યને આધીન છે. જ્યાં સુધી આપણા મનમાં સ્વતઃ ભક્તિ જાગૃત ન થાય ત્યાં સુધી આપણે વ્રણ અને આશ્રમ છે એના કાર્ય કર્તવ્ય છે એ કરવા જોઈએ. પરંતુ જેને પહેલેથી જ કૃષ્ણ માટે અનુરાગ છે, કૃષ્ણ માટે પ્રેમ છે, કૃષ્ણ માટે આસક્તિ છે, તો એને શાસ્ત્રમાં વર્ણવેલ કર્મ કરવા પડતા નથી. એ આ બધા જ જે બંધનો છે, જે નીતિ નિયમો છે, એ બધાથી પર થઈ જાય છે. જો આપણે ફોર એક્ઝામ્પલ જોઈએ તો નરસિંહ મહેતા છે એ કાંઈ પણ કરતા નહોતા, બરાબર. તો આપણે કેટલી વખત એમ થાય નરસિંહ મહેતા તો કાંઈ નહોતા કરતા, તો મારે શું કામ કરવું જોઈએ? બરાબર, તો કરવું જોઈએ. કેમ કે આપણે ઈ લેવલે નથી પહોંચ્યા, બરાબર. એ સ્વયં આ શરીરે ભગવાનના રાસલીલામાં જઈ શકતા હતા, આપણે જઈ શકતા નથી. તો આપણે એ લેવલે પહોંચશું ત્યારે આપણે નહીં કરી તો ચાલશે, પણ અત્યારે આપણે એ લેવલે નથી એટલે આપણે એ બધું કરવું જોઈએ. પણ જ્યારે એ લેવલે પહોંચે ત્યારે આપણાથી એ ન થાય કે આપણે એ ન કરી શકીએ, તો એ કોઈ પણ બાધા આપણે આવતી નથી. તો અહીં આ અધ્યાય પૂરો થાય છે. હવે આપણે 2 કલાક આપણો ટાઈમ પણ થઈ ગયો છે, તો આપણે અહીંયા પૂરું કરીએ. 13મો અધ્યાય આપણે નેક્સ્ટ જ્યારે ક્લાસ હશે ત્યારે લેશું. તો અહીં હું મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ શાંતિપૂર્વક મને સાંભળી એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે